नमः। श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूपः कदा मह्यं ददाति स्वपदान्तिकम्। वन्देऽहं श्रीगुरु श्रीयुतपदकमलं श्रीगुरुन् वैष्णवाञ्च श्रीरूपं साग्रजातं गणरघुनाथं तं सजीवम् साद्वैतं सावधूतं परिजनसहितं श्रीकृष्णचैतन्यदेवम् श्रीराधा कृष्णपादान् सहगणललिता श्रीविशाखान्वितांश्च हे कृष्ण करुणा सिन्धु दीनबन्धो जगत्पते गोपेश गोपिकान्त राधाकान्त नमोऽस्तुते। तप्त कांचन गौरंगी श्रीराधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि प्रिये। वाञ्छा कल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद। हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे। हरे कृष्ण। श्रील प्रभुपादनी जय। सर्वने जय श्री कृष्ण। हरे कृष्ण दीप्ति माता जी। धन्यवाद दीप्ति माता जी। हरे कृष्ण सर्वे ने। श्रील प्रभुपाद की जय। श्री राधा गोविंद ने प्रणाम। तो आज આપણે લેશું શ્રીમદ ભગવદ ગીતાનો 5મો અધ્યાય, જેનું નામ છે કર્મયોગ. ત્રીજો અધ્યાય પણ કર્મયોગ હતો, 5મો અધ્યાય પણ કર્મયોગ છે. આમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને કૃષ્ણ ભાવના યુક્ત થઈને કર્મ કેવી રીતે કરવું જોઈએ એ આપણને સમજાવશે. આખો અધ્યાય આપણે એના ઉપર જ આધારિત છે. અને એવી રીતે જો આપણે કર્મ કરીએ તો આપણી કેવી રીતે આપણે મુક્તિ પથ ઉપર સરસ રીતે આગળ વધી શકીએ છીએ, અને કેવી રીતે આપણને ભગવાન શ્રી કૃષ્ણ આ અધ્યાયમાં અલગ અલગ વિશેષણ આપણને સમજાવશે કે જે કૃષ્ણભાઈ ભાવનાયુક્તમાં કર્મ કરતો હોય છે એને વિનમ્ર સાધુ સમજવો જોઈએ, એને યોગી સમજવો જોઈએ, જીવન મુક્ત પુરુષ સમજવો જોઈએ. એ બધા ભગવાન શ્રી કૃષ્ણ વિશેષણ આપીને આપણને સમજાવશે. તો આમાં અર્જુનના પહેલા પ્રશ્ન દ્વારા અધ્યાય શરૂ થાય છે. પહેલા શ્લોકમાં અર્જુન પ્રશ્ન પૂછે છે. અર્જુને કહ્યું, હે કૃષ્ણ, આપે પહેલા મને કર્મનો ત્યાગ કરવા કહ્યું અને પછી ભક્તિપૂર્વક કર્મ કરવાનો આદેશ આપો છો. હવે આપ કૃપા કરીને નિશ્ચિત રૂપે મને કહેશો કે આ બંનેમાંથી કયું વધારે કલ્યાણકારી છે. હવે આપણે જેમ નાના હોઈએ અને આપણે સ્કૂલમાં ભણતા હોઈએ ત્યારે ઘણા લોકો જોજો, વિદ્યાર્થી કોઈક હોમવર્ક ન કરેલું હોય ત્યારે કેવી રીતે કંઈક ને કંઈક છટકબારી શોધતો હોય ને, કે કેવી રીતે હું પનિશમેન્ટમાંથી બચી જાઉં, કેવી રીતે સરને કે આપણા જે ટીચર હોય એને આપણે કંઈક ને કંઈક ઉલટે રસ્તે પહોંચાડી અને આપણે એવી રીતે એમાંથી છટકબારી ગોતતો હોય. તો અહીંયા છે ને અર્જુન હજી પણ છે ને યુદ્ધને ટાળવાના પ્રયાસ કરે છે. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણને પૂછે છે કે ભાઈ આપે પહેલા મને કર્મનો ત્યાગ કરવાનું કીધું, ભગવાને ક્યારેય કર્મનો ત્યાગ કરવાનું કીધું નથી. અને પછી કે છે કે પછી ભક્તિપૂર્વક કર્મ કરવાનો આદેશ આપો છો, તો આ બેમાંથી મારે શું કરવું? હવે અર્જુનના મનમાં કન્ફ્યુઝન ક્યાંથી થાય છે, અથવા તો અર્જુન આ કેવી રીતે ભગવાન શ્રી કૃષ્ણને કહે છે? તો આપણે જોઈએ કે ભાઈ ચોથા અધ્યાયના 41મા શ્લોકમાં ભગવાને ડેફિનેટલી કર્મનો ક્યારેય ત્યાગ કરવાનું નહોતું કીધું, પણ કર્મના ફળનો ત્યાગ કરવાનું કીધું હતું. તો ચોથા અધ્યાયમાં 41મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણે કીધું હતું, હે ધનંજય,
જે મનુષ્ય પોતાના કર્મના ફળનો પરિત્યાગ કરીને ભક્તિ યોગમાં કર્મ કરે છે, એટલે કે આના ઉપરથી હવે અર્જુન કન્ફ્યુઝન ક્રિએટ કરે છે કે ભાઈ આપે મને પહેલા કર્મનો પરિત્યાગ કરવાનો કીધું અને પછી ભક્તિયુક્ત કર્મ કરવાનું કીધું, તો આમાંથી બે મારે શું કરવું જોઈએ? અને જેના સંશયો દિવ્ય જ્ઞાન દ્વારા નષ્ટ થયા છે તે વાસ્તવમાં સ્વરૂપમાં સ્થિત હોય છે, આમ તે કર્મ બંધન દ્વારા બંધાતું નથી. એટલે કતઈ ભગવાન શ્રી કૃષ્ણે કીધું નથી કર્મ તો આપણે નિરંતર કરવાનું છે, આજીવન કર્મ કરવાનું છે, આપણા શરીરના નિર્વાહ માટે પણ આપણે કર્મ કરવું પડે છે. એ બધી ચીજ ભગવાન શ્રી કૃષ્ણ સ્પષ્ટ રીતે ત્રીજા અધ્યાયમાં સમજાવે છે અને સાથે સાથે એ કહે છે કે ભાઈ આપણે કર્મના ફળનો પરિત્યાગ કરવાનો છે અથવા તો નિષ્કામ કર્મ આપણે કરવાનું છે. અને એની સાથે સાથે આપણે ભગવાનની ભક્તિ કરીએ તો એ આપણે ભક્તિ યોગમાં કર્મ કરેલા કહેવાય અથવા તો કૃષ્ણભાઈ ભાવના યુક્ત થઈને આપણે કર્મ કરેલા ગણાય. તો આ જ ચીજ ભગવાન શ્રી કૃષ્ણ હવે આ અધ્યાયમાં સમજાવશે. તો પહેલા અર્જુનનો જે પ્રશ્ન હતો એનો ભગવાન શ્રી કૃષ્ણ બીજા શ્લોકમાં જવાબ આપે છે. પુરુષોત્તમ પરમેશ્વરે ઉત્તર આપતા કહ્યું, મુક્તિ માટે તો કર્મનો ત્યાગ અને ભક્તિયુક્ત કર્મ બંને ઉત્તમ છે, પરંતુ આ બંને પૈકી કર્મના પરિત્યાગ કરતા ભક્તિયુક્ત કર્મ શ્રેષ્ઠ છે. તો અહીંયા પણ પહેલા આપણને એપ્રન્ટલી ઉપરથી વાંચીએ તો આમાં ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે? કર્મનો ત્યાગ અને ભક્તિયુક્ત કર્મ બંને ઉત્તમ છે. તો કદાચ આપણા મનમાં કન્ફ્યુઝન થાય, એટલે એના સ્પષ્ટીકરણ રૂપે ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે કે કર્મના પરિત્યાગ કરતા ભક્તિયુક્ત કર્મ શ્રેષ્ઠ છે. એટલે કે બેની કમ્પેરિઝનમાં ભક્તિયુક્ત કર્મ જે છે એ સૌથી વધારે શ્રેષ્ઠ છે. અને હજી ઓર આગળ સમજાવતા ભગવાન શ્રી કૃષ્ણ આપણને કર્મના પરિત્યાગની પણ પરિભાષા આપણને ગઈકાલે ચોથા અધ્યાયમાં ભગવાને આપેલી હતી. તો એ પણ આપણે એકવાર ટાંકવી લઈએ એને કે કર્મનો પરિત્યાગ કોને કહેવાય? કે કર્મના ફળની આસક્તિ છોડીને જે સદાય સંતુષ્ટ અને સ્વાવલંબી રહે છે તે બધા પ્રકારના કર્મોમાં પ્રવૃત્ત રહેતો હોવા છતાં, એટલે કે કર્મ નથી છોડતો, પ્રવૃત્ત રહેતો હોવા છતાં કંઈ જ કરતો નથી. તો આ છે એકચ્યુઅલી કર્મના પરિત્યાગની ડેફિનેશન, કે આપણે બધી ચીજોમાં ઇન્વોલ્વ હોઈએ છીએ, કર્મ કરીએ છીએ, પણ ડેફિનેટલી એમાં ફળમાં આપણી આસક્તિ હોતી નથી અને આપણે સદાય હંમેશા શેમાં સંતુષ્ટ અને આત્મ સંયમી હોય છે? તો કે ભાઈ આપણે આત્મામાં અથવા પોતાના ઉપર જ આપણે નિર્ભર હોઈએ છીએ અથવા તો સ્વાવલંબી હોઈએ છીએ. તો આ થઈ આપણે કર્મના પરિત્યાગની પરિભાષા, કે કેવી રીતે આપણે બધું કરતા હોવા છતાં બી કાંઈ નથી કરતા એવો આપણને ફિલિંગ થાય છે. તો એ જ રીતે ભગવાન શ્રી કૃષ્ણ હવે આગળ સમજાવે છે. તો ત્રીજા શ્લોકમાં કહે છે કે જે મનુષ્ય ન તો કર્મફળનો તિરસ્કાર કરે છે અને ન કર્મફળની ઈચ્છા રાખે છે તેને નિત્ય સંન્યાસી જાણવો જોઈએ. હવે કર્મફળનો તિરસ્કાર એને આપણે કેવી રીતે સમજવું? કોણ કહેશે? કોઈ કર્મફળનો તિરસ્કાર કોણ કરે કે અથવા કેવી રીતે કરે? આપણે જે દુનિયાથી અલિપ્ત હોય, ઓનલી ભગવાનનું નામ લેતું હોય, જેને સુખ દુઃખ થી કઈ લેવા નથી, મારા ખ્યાલથી એને કહેવાય. ઓકે, પ્રાપ્ત કરવાની ઈચ્છા જ ના હોય, એટલે કોઈ પ્રયત્નમાં ઇન્વોલ્વ જ ના હોય, કે કોઈ વર્ક કરતા જ ના હોય, લાઈક સંન્યાસ, મતલબ જે પહાડોમાં જઈ અને ઉપાસના કરતા. ઓકે, કર્મ ફળનો ત્યાગ એટલે કોઈ પણ રીતે આમ આપણે રોજ બરોજમાં જે એની જે પ્રવૃત્તિ કરતો હોય ને એ કરતો જ રહે, સાથે સાથે કૃષ્ણ ભાવના રૂપમાં ભક્તિ પણ કરતો રહે. ઓકે, કે બીજા કોઈ જવાબ? હજી કર્મફળનો તિરસ્કાર એટલે કે કર્મફળ તો આપણને મળે જ છે, કર્મ કરીએ છીએ એનું ફળ તો આપણને મળે જ છે, ભલે આપણે ઈચ્છા રાખીએ કે ન રાખીએ, ભગવાન તો આપણા ઉપર કૃપા કરવાના જ છે. હવે એ જે ફળ મળે છે એનો તિરસ્કાર કરો, એનો મતલબ શું? આપણે એક્સેપ્ટ ના કરવું, જે ફળ મળે એક્સેપ્ટ ન કરવું. ઓકે, એટલે કે સ્વીકારવાનું જ નહીં ફળને. એટલે જે ફળ મળે તે પૂરેપૂરું કૃષ્ણ ભગવાનને અર્પણ કરી દેવું. એ જે આપણે કે આજે મેં જે બી સારા કર્મ કર્યા છે એ ભગવાનને સમર્પણ, એવી રીતે કે આજે મેં આટલા પૈસા આપ્યા છે તો મારા સાથે આટલું સારું થવું જોઈએ, તે નહીં એ ભૂલી જવું જોઈએ ને ખાલી આપણને સારા કર્મ કરવા જોઈએ. બરાબર. ની સરેન્ડરનેસ, કે જે કંઈ પણ છે મારું નથી, કાંઈ ભગવાન રિઝલ્ટ માટે. ઓકે, ઓકે, ચાલો, મોરલેસ થોડો ઘણો સિમિલર જવાબ મળે છે આપણને. હવે આપણે જોઈએ કે એક્ઝેક્ટ આપણે કેવી રીતે કર્મફળનો તિરસ્કાર, એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે? જે મનુષ્ય ન તો કર્મફળનો તિરસ્કાર કરે છે, એટલે કે એને કર્મનું ફળ મળે છે પણ એનો તિરસ્કાર નથી કરતો. હવે આને સમજવા માટે આપણે એક દાખલો લઈએ
કે ઘણીવાર આપણને શું છે, આપણે ઘણી મહેનત કરી હોય, મહેનત કરવામાં કાંઈ બાકી ન રાખ્યું હોય અને એ મહેનતના અંગશમાં પણ આપણને ફળ મળે, પણ એ ફળ શું છે, આપણે જેટલી ઈચ્છા રાખી હોય ને કદાચ એટલું ન મળે માત્રામાં, અથવા તો જ્યારે ધાર્યું હોય એટલું તરત ન મળે, અથવા તો ઘણીવાર એનાથી આખું વિપરીત ફળ મળે. જેમ કે માની લો કોઈ છોકરાએ બહુ મહેનત કરી એક્ઝામ માટે અને જ્યારે રિઝલ્ટ આવે ત્યારે જોવે કે પર્ટિક્યુલર એક સબ્જેક્ટમાં કે એમાં ફેલ થયો છે, તો આપણે શું કહીએ નોર્મલી, મેં તો બધી મહેનત કરી હતી, કાંઈ મહેનત કરવામાં બાકી નહોતી રાખ્યું, કેમ આમ મારી સાથે થયું? તો આ થયો આપણે કર્મફળનો તિરસ્કાર. અથવા તો કોઈ છોકરાએ બહુ મહેનત કરીને 95% એક્સપેક્ટ કરતો અને માની લો એના આવે 70%. મેં તો કાંઈ બાકી નહોતું રાખ્યું, બધી મહેનત કરી, બધું એટેમ્પ કર્યું હતું, બધું મારું સાચું હતું, બધું આવી તેમ હતું, પણ મને કેમ આવી તેમ મળ્યા? તો આ જે મળ્યું ને એ આપણે તિરસ્કાર કર્યો કહેવાય ફળનો. અથવા તો આપણે જ્યારે ધાર્યું હોય કે ભાઈ ચાલો હવે આ કામ બધું કરી લીધું છે ને, મારું સરસ રીતે બધું પાર પડી જશે, પણ એમાં બહુ વિલંબ થાય, આપણને ફળ જ મળતા છે ને ઘણો આપણને બહુ રાહ જોવી પડે, તો પણ આપણે કેટલા ઉદાસ થઈ જઈએ છીએ, આટલું બધું કેમ મારે રાહ જોવું પડે, આટલું બધું કેમ, શેનું વેટ, આટલી બધી શેની આપણે રાહ. એટલે આ બધી ચીજો જો આપણે આવા મનમાં આવો ભાવ હોય તો એ આપણે કર્મફળનો તિરસ્કાર કર્યો કહેવાય. અને પછી ભગવાન શ્રી કૃષ્ણ આગળ કહે છે ન કર્મફળની ઈચ્છા રાખે છે. એટલે કે ડેફિનેટલી આ ચીજ બધા સમજી ગયા આપણે કે જો આપણે કર્મ કોઈ આરંભ હોય અને શરૂઆતમાં જ આપણે ઈચ્છા ન રાખી હોય તો આપણે નિષ્કામ ભાવે આપણું કર્મ કર્યું, પણ આપણે કર્મ કર્યા પછી બી આપણને ફળ તો મળ્યું છે. અને હવે એ ફળને જો આપણે ભગવાનની કૃપા માનીને આપણે સમજી લઈએ ને તો આપણે એને છે ને પ્રેમપૂર્વક એ ફળને આપણે સ્વીકાર્યું કહેવાય, અને એ પણ આપણે ભગવાનને અર્પિત કરીને આપણે એને ભોગવવાનું અથવા તો આપણે એને પ્રસાદ રૂપે ગ્રહણ કરવાનું કે હા, જે મળ્યું ભગવાનની કૃપા છે, ભગવાનની મરજી આ જ હશે, મારા માટે આ જ સારું હશે. આવી ભાવનાથી જો આપણે ફળને સ્વીકારીએ તો એને આપણે પ્રેમપૂર્વક સ્વીકાર્યું કહેવાય. નહીં તો એમાં જો આપણે કંઈ કમેન્ટ કરીએ તો એ ડેફિનેટલી આપણે કર્મફળનો તિરસ્કાર કહેવાય. આપણે એને સારી રીતે એક્સેપ્ટ ન કર્યું. આજે જેમ કે ઘણીવાર શું હોય છે, ઘણા લોકો આપણને ગિફ્ટ આપે, માની લે પછી ગિફ્ટ તો આપણને મળી ગઈ, ગિફ્ટ આપણે એક્સેપ્ટ બી કરી લીધી, પછી ખોલીને ગિફ્ટ કરીને જોઈએ ને તો આપણી ઈચ્છા પ્રમાણે અંદરમાં કંઈ છે ને વધારે આપણને મેળવવાની ઈચ્છા હોય, અને પછી ખોલ્યા, અરે આ જ આપ્યું એને, આપણે તો જો તો કેટલો મોટો વ્યવહાર કર્યો હતો, આપણે તો કેટલી બધી એની આગતા સ્વાગતા બધું કર્યું હતું, આપણે તો કાંઈ કરવામાં બાકી નહોતી રાખી, અને એને આવી રીતે આવી નાની ગિફ્ટ આપી કે આમ કંઈ કર્યું. આવું નથી વિચારતા આપણે ઘણીવાર? કે મને હરે કૃષ્ણ. યસ પ્રભુજી. તો આ જ છે ને આપણો કર્મફળનો તિરસ્કાર છે. આપણે જે મળે એ બધું આપણે એને સ્વીકારવું જોઈએ, પ્રેમપૂર્વક, આદરપૂર્વક, અને ભગવાનની ઈચ્છા સમજીને, ભગવાનની મરજી સમજીને, અને આપણા માટે એ જ સારું છે એવી ભાવનાથી જો આપણે સ્વીકારીએ તો આપણે સારી ભાવનાથી આપણે કર્મફળનો પણ આપણે કહી શકીએ કે ઈચ્છા નથી રાખી. સ્ટાર્ટિંગમાં આપણે કહીએ કે મેં તો, મારે કાંઈ ઈચ્છા નથી, તમે જે આ કરો એ, તમે જે કરો એ બધું બરાબર છે. પછી મળે ને ત્યાર પછી પાછા આવી રીતે કમેન્ટ આપણે પાસ કરીએ, અરે આમ કર્યું, આટલું આપ્યું. બોલો તો આપણે કેવું થયું આપણે? હે મા બાપ અર્જુન, આવો મનુષ્ય સર્વ દ્વંદ્વોથી રહીને, એટલે દ્વંદ્વ એટલે કે ડ્યુઆલિટી, વિચારે છે કંઈક બીજું, મળે છે કંઈક બીજું, મળ્યા પછી પ્રાપ્ત કર્યા પછી બોલે છે કંઈક બીજું, એટલે આવા બધા છે ને માઇન્ડમાં ડ્યુઆલિટી હોય. પણ જે મનુષ્ય આ બધા દ્વંદ્વોથી રહિત હોય છે, ભૌતિક બંધનને સહજમાં પાર કરીને સંપૂર્ણપણે મુક્ત થઈ જાય છે. એટલે એનું એકત્વ છે, પોતે વિચારે છે પણ એક ચીજ, બોલે છે પણ એક ચીજ, અને એનું આચરવામાં પણ એક જ ચીજ છે. કોઈ ચીજમાં એની ડ્યુઆલિટી નથી કે મનમાં વિચાર્યું બીજું, કોઈ કે કંઈક કર્યું એટલે પોતાનું રિએક્શન પાછું બીજું, એવું કાંઈ નથી આપણે. એટલે કે આ બધા દ્વંદ્વોથી રહિત ભૌતિક બંધનને સહજમાં પાર કરીને સંપૂર્ણ રીતે મુક્ત થઈ જાય છે. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ એકદમ સ્પષ્ટીકરણ કરે છે કે શું કામે ભક્તિ યુક્ત કર્મ શ્રેષ્ઠ છે એના જવાબને. ભગવત ભક્તિમાં જોડાયા વિના કેવળ સમગ્ર કર્મોનો પરિત્યાગ કરવા માત્રથી કોઈ મનુષ્ય સુખી થઈ શકતો નથી, પરંતુ ભક્તિમય સેવામાં પરોવાયેલો વિચારશીલ મનુષ્ય પરમેશ્વરને તરત જ પ્રાપ્ત કરે છે. ડેફિનેટલી બરાબર છે, આપણે નિષ્કામ કર્મયોગ કરીએ સારું છે આપણે, પણ જો એની સાથે આપણે ભગવાનની ભક્તિ જોડીએ ને તો છે ને આપણને પરમેશ્વર પ્રાપ્તિ માટે છે ને સહજ થઈ જાય છે. આ ભવસાગરને છે ને આપણે બહુ સરળતાથી પાર કરી શકીએ છીએ. ખાલી નિષ્કામ કર્મ કરવાથી આપણને બધું સંપૂર્ણ રીતે ફળ નથી મળતું. આપણને કે શું છે, આપણું મનુષ્ય જીવનનું ધ્યેય એટલે કે પરમેશ્વરની પ્રાપ્તિ આપણને થતી નથી. પણ જો આવી રીતે આપણે નિષ્કામ કર્મની સાથે જો ભગવાનની ભક્તિ જોડી લઈએ
તો ડેફિનેટલી આપણને પરમેશ્વરની પ્રાપ્તિ બહુ સહજ થઈ જાય છે. હવે આપણે એક સ્લાઇડમાં લેશું કે જેમાં થોડા ઘણા આપણા 4-5 પ્રશ્ન આવશે. હવે 4-5 પ્રશ્નના આપણે કાં તો હા કે ના અથવા તો કયું બેટર છે અથવા એનો જવાબ આપવાનો છે. આશા રાખું છું કે જો બધા પાર્ટિસિપેટ કરો એમાં તો બહુ સારું લાગશે. હવે સકામ કર્મ કે કર્મયોગ એમાં કયું સારું છે? આપણે ચાલો 1 by 1 એક એક કરીને પૂછીએ. સાવિત્રી માતાજી, શું છે આપનો જવાબ? કયું સારું આમાંથી? સકામ કર્મ. સકામ કર્મ વધારે સારો કર્મયોગ કરતા? ઓકે, ચાલો. પૂનમ માતાજી, આપનો જવાબ શું છે? આપ અનમ્યુટ થઈને બોલો. મ્યુટ છો આપ. કર્મયોગ. કર્મયોગ વધારે સારો છે. ઓકે, ચાલો. બે અલગ અલગ ઓપિનિયન મળ્યા. હવે એક ત્રીજો ઓપિનિયન એટલા માટે આપણે લઈએ. ભૂપત પ્રભુજી, આપનો શું જવાબ છે? હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. સકામ કર્મ પ્રભુ. સકામ કર્મ. ચાલો, સકામ કર્મ મેજોરિટી જાય છે. ઓકે, નિશાંત પ્રભુજી, આપનો શું જવાબ છે? કયું વધારે સારો, સકામ કર્મ કે કર્મયોગ? એટલે વધારે સારું તો કર્મયોગ કહેવાય, જો થઈ શકે તો. બરાબર. ઓકે, હવે સુરેશ પ્રભુજી, આપનો શું જવાબ છે? હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ. સકામ કર્મ સકામ કર્મ વધારે સારું છે. ઓકે, દીપિકા માતાજી, આપનો શું જવાબ છે? સકામ કર્મ. ઓકે, તો હવે આપણે સકામ કર્મ મેજોરિટી થઈ ગયા. અત્યાર સુધી 1 by 1 આવતું હતું. તો એકચ્યુઅલી છે ને સકામ કર્મ કરતા કર્મયોગ છે ને વધારે સારો છે. આપણે સકામ કર્મ એટલે કે શું? સકામ એટલે કે કામ એટલે શું? તો કે ઈચ્છાની સાથે. અને કર્મ યોગ એટલે શું? યોગ એટલે કે ભગવાનને આપણે સાથે જોડ્યા. એટલે કે કર્મયોગ જે છે એ વધારે સારો છે. કારણ કે આપણે શું જાણ્યું કે ભાઈ દરેક કર્મમાં જો આપણે કૃષ્ણભાઈ ભાવનાયુક્ત થઈને આપણે કરીએ તો એ આપણે ભગવાનની પ્રાપ્તિ માટેનું આપણે કર્મ કહેવાય છે અથવા તો અકર્મ આપણે કહી શકીએ. પણ સકામ એટલે કે ઈચ્છાની સાથે જો આપણે કર્મ કરીએ તો એ આપણા કર્મફળની પ્રાપ્તિ માટે આપણે કર્મ કર્યું, કંઈક ને કંઈક મેળવવા માટે આપણે કર્મ કર્યું, તો એ ડેફિનેટલી આપણે ત્યાં 0 થઈ જાય છે. ભગવાન આપણી ઈચ્છા પૂરી કરે છે, બસ આપણે કર્મ કર્યું, ભગવાન ઈચ્છા પૂરી કરી, એટલે કે લેનદેન થઈ ગયું ને, બધું હિસાબ બરોબર, ડેબિટ ક્રેડિટ બધું બરોબર, એકાઉન્ટ બેલેન્સ 0, ત્યાં પતી ગયું બસ. પણ જો આપણે કર્મફળની ઈચ્છા વગર આપણે એમાં ભક્તિ જોડીને એટલે કે કર્મયોગ કર્યો, કર્મ કર્યું અને સાથે ભગવાનને આપણે જોડ્યા. યોગ એટલે કે શું? જોડાવવું, જોડાણ થવું અથવા તો કમ્બાઇન્ડ થવું. ભગવાનને સાથે જોડ્યા તો એ આપણો અપકર્મ થઈ ગયો, એટલે કે આપણું ક્રેડિટ બેલેન્સ થઈ ગઈ આપણે. પછી હવે બીજો આપણે પ્રશ્ન લઈએ કે કર્મ સંન્યાસ કે કર્મયોગ કયો સારો છે? જય પ્રભુજી, આપ બોલો. હરે કૃષ્ણ પ્રભુજી, કર્મયોગ જ. કર્મયોગ બરોબર છે. હવે કોઈ ઝૂમ યુઝર કરીને છે, આપનો શું જવાબ છે ઝૂમ યુઝરનો? ઓકે, શીતલ માતાજી, આપનો શું જવાબ છે? કર્મયોગ જ પ્રભુ. કર્મયોગ. ફાલ્ગુની માતાજી, આપનો? કર્મયોગ. ડેફિનેટલી હવે મારા ખ્યાલથી ક્લિયર થઈ ગયું બધાને. કારણ કે કર્મ સંન્યાસનો મતલબ શું? કે ભાઈ બધું છોડી છાડીને જંગલમાં વહી જાવ. તો એ ચીજ શું પોસિબલ છે આજની તારીખમાં? ઇવન જંગલમાં પણ છે ને આપણને એન્ટ્રી નથી મળતી. અત્યારે જોવા જાવ ને તો ટિકિટ કપાવ્યા વગર અથવા તો પાસ લીધા વગર એન્ટ્રી નથી મળતી. અને એમાં પાછું સાંજનો સમય થાય ને ત્યારે જેટલા પણ હોય ને, કોઈ જંગલ એવી તમે જોવા ગયું હોય ને તો એ બધાને બહાર કાઢે. પછી ચાલો ટાઈમ થઈ ગયો, સિટી વગાડતો તરત આવે. એટલા માટે શું છે, કર્મયોગ જે છે આપણે કળિયુગમાં આપણે એ સારું છે આપણે. પછી ત્રીજો પ્રશ્ન છે આપણે, શું માનવ સેવા અને માધવ સેવા સમાન છે? આમાં હા કે ના ખાલી જવાબ આપવાનો છે. જી ઝૂમ યુઝર, આપ બોલો. ઓકે, જ્યાં કોણ બાકી રહ્યા છે આપણે? સોમના માતાજી, આપ બોલી શકશો? જે બાકી રહ્યું એ બોલી શકે છે અનમ્યુટ થઈને. મંદા માતાજી? ના પ્રભુજી. બંને સમાન નથી. ઓકે, વિભા માતાજી, આપનો શું જવાબ છે? બંને સમાન નથી. સમાન નથી, બરોબર, ડેફિનેટલી. હવે એ ચીજ છે ને આપણે આ અધ્યાયમાં સ્ટોરી લેશું, એના દ્વારા આપણે જાણી શકશું કે ભાઈ ડેફિનેટલી
માનવ સેવા અને માધવ સેવા સમાન નથી, બંને એક નથી, બંનેમાં ઘણો ફરક છે. આપણે એમાં નૃગ રાજાની આપણે સ્ટોરી લેશું. આપણે નૃગ રાજા હતા એની સ્ટોરી. પછી ચોથો પ્રશ્ન લઈએ, કયો યજ્ઞ શ્રેષ્ઠ છે? દાન દ્વારા યજ્ઞ કરાતો ઈ શ્રેષ્ઠ છે કે નિષ્કામ કર્મ દ્વારા યજ્ઞ કરાતો ઈ શ્રેષ્ઠ છે? બહુ ઈઝી સવાલ છે આ તો, ગઈકાલના અધ્યાયમાંથી લીધેલો છે આપણે. નિષ્કામ કર્મ. બરાબર, સરસ. ચાલો, હવે છેલ્લો પ્રશ્ન, નિષ્કામ કર્મ ઉપરાંત ભક્તિ કરવી જરૂરી છે? હા કે ના? ખાલી હા પ્રભુજી. બધા એગ્રી થાવ છો આની સાથે? કોઈનો જવાબ? હા પ્રભુ. હા. કારણ કે આ જ અધ્યાયમાં હમણાં જ આપણે આગલો શ્લોક જ જોયો કે ભાઈ જે ભક્તિભાવ યુક્ત કર્મ કરે છે એને મુક્તિની સરસ રીતે પ્રાપ્ત થાય છે. કેમ કે ફરીથી જોઉં છું, અહીંયા ભગવત ભક્તિમાં જોડાયા વિના કેવળ સમગ્ર કર્મનો પરિત્યાગ કરવા માત્રથી કોઈ મનુષ્ય સુખી થઈ શકતો નથી. પણ જો ભક્તિમય સેવા કરે તો એને પરમેશ્વર પ્રાપ્ત થાય છે. એટલે કે ડેફિનેટલી નિષ્કામ કર્મની ઉપરાંત આપણે ભગવાનની ભક્તિ કરવી જોઈએ. સરસ માતાજી. તો આ રીતે આપણે જાણ્યું કે અલગ અલગ આ બધા પણ કર્મયોગ વિશે આપણે છે ને, કર્મ વિશે ઘણા બધા એવા આપણા હજી ઘણા બધા પ્રોબ્લેમ પ્લીઝ પોતપોતાને મ્યુટ રાખજો. જી વિજય માતાજી, આપનો એન્ટ્રેસ છે. પ્રભુજી co-host માટે છે. હા માતાજી. અનિલ, ઓકે, ચેટ બોક્સમાં ઘણા બધા જવાબ આવ્યા હતા આપણે. સરસ. વિજય માતાજી, આપ ક્યાં છો? દેખાતા નથી આમાં. માતાજી આપણે કોર્સ બનાવી દીધા છે. ઓકે, તો હવે આપણે છે ને નૃગ રાજાની સ્ટોરી લઈએ આમાં, કે એ દ્વારા આપણે જાણશું કે ભાઈ માનવ સેવા અને માધવ સેવા એક નથી, બંને વચ્ચે ઘણો મોટો ફરક છે. અને આ બધા પ્રશ્નો બી આપણે હવે ક્લિયર થઈ ગયા હશે કે ડેફિનેટલી કર્મયોગ વધારે સારો છે સકામ કર્મ કરતા, અને કર્મયોગ આપણે સારો છે કર્મ સંન્યાસ કરતા પણ. અને ડેફિનેટલી માનવ સેવા માધવ સેવા સમાન નથી, બંનેમાં ઘણો આસમાન જમીનનો ફરક છે. આપણે અને જે આપણે નિષ્કામ કર્મ જે છે એ વધારે શ્રેષ્ઠ છે દાન કર્મ કરતા. પછી આપણે ડેફિનેટલી નિષ્કામ કર્મની સાથે સાથે આપણે ભગવત ભક્તિ પણ આપણે જોડવી જોઈએ. જેમ આપણે સોનામાં સુગંધ મળે ને, એવી રીતે આપણે નિષ્કામ કર્મની સાથે જો ભક્તિ જોડીએ તો એ આપણે સરસ મજાનો આપણે ભગવત પ્રાપ્તિ માટે આપણને બહુ સહાયરૂપ થાય. હવે આપણે નૃગ રાજાની સ્ટોરી દ્વારા આપણે સમજીએ કે ભાઈ કેવી રીતે આપણે માનવ સેવા અને માધવ સેવા સમાન નથી. કારણ કે ઘણા લોકો એવી રીતે આજની તારીખમાં માનતા હોય છે ને, હું મારું કર્મ કરું છું ને, બસ નિષ્કામ કર્મ કરું છું, બધાની સેવા કરું છું, બધાનું સારું ઈચ્છું છું, બધા પરોપકારી કામ કરું છું, કલ્યાણકારી કામ કરું છું, એ જ મારી ભગવાનની સેવા થઈ ગઈ. પણ આમાં ઘણો ફરક છે. આપણે સાથે આપણે ભગવાનની ભક્તિ કરવી જરૂરી છે. આપણે તો નૃગ કરીને રાજા હતા અને બહુ સારા રાજા હતા. પોતાના પ્રજાજનોનું બધાનું બહુ સારું ખ્યાલ રાખતા. અને એ શું કે ભાઈ બહુ બધી જગ્યાએ દાન આપતા. અને શેનું દાન આપતા? તો કે ગાયોનું દાન આપતા. કારણ કે એમના ગૌશાળામાં ઘણી ગાયો હતી. આપણે કહીએ ને કે ભાઈ 100, 200, 500, 1000ની સંખ્યામાં પણ લાખોની સંખ્યામાં એમની પાસે ગાયો હતી. અને એ બધાને ગાયોનું દાન આપતા. જે કોઈ પણ એમની પાસે કઈ માંગવા આવે એમને ગાયનું દાન આપતા. કારણ કે ગાયનું દાન અને કન્યાદાન આજની તારીખમાં બી આપણે માનીએ છીએ કે ભાઈ સર્વોચ્ચ દાન છે. આપણે તો એ ટાઈમમાં ગાયનું દાન જે છે શું કામે સર્વોપરી ગણાતું આપણે? અને કહી શકીએ કે ભાઈ એક ગાયથી એક માણસ પોતાનો જીવન નિર્વાહ આખો ચલાવી શકે. કારણ કે ગાય છે દૂધ આપે, દૂધમાંથી આપણને ખાવાની ઘણી બધી વાનગીઓ બનાવી શકીએ, દૂધને બી આપણે પી શકીએ, એટલે આપણે ખાવા પીવાની બધી જરૂરિયાત પૂરી થઈ જાય. પણ એ જેટલું માત્રામાં દૂધ આપણે કોઈ એક વ્યક્તિ પૂરેપૂરું પોતે વાપરી ન શકે, એટલે એના જીવનની જે બીજી જરૂરિયાતો હોય એ વધારાના દૂધથી પોતે આદાન પ્રદાન કરી શકે. બીજી જે કાંઈ પણ એને જરૂરિયાત હોય પોતે મેળવી શકે, પોતાનો જે ગાયનું જે દૂધ મેળવેલું હોય વધારે પ્રમાણમાં બીજાને આપીને. અને ગાયને મેન્ટેન કરવામાં બહુ કઈ એવું ખર્ચો ન થાય. આપણે ઘાસ ખાઈને પણ સરસ મજાનું આપણને ગાય દૂધ આપે. એટલે કે કહીએ ને કે ભાઈ ગાય છે ને એક માણસના આખા જીવન નિર્વાહ માટે પર્યાપ્ત ગણાતી આપણે એ ટાઈમમાં. એટલે આવી રીતે શું થાય છે, નૃગ રાજા બધાને ગાયોનું દાન આપે છે. તો એકવાર એક બ્રાહ્મણ એમની પાસે આવે છે, એમને ગાયનું દાન આપે છે. હવે જોગાનો જોગ સાય છે શું કે ભાઈ એ બ્રાહ્મણ જયારે ગાયને લઈને જતો હોય છે ત્યારે એ ગાય છે ને એનાથી વિખૂટી પડી જાય છે, છૂટી થઈ જાય છે. અને એ ગાય ફરતા ફરતા ફરીથી પાછા એ નૃગ રાજાના ગૌશાળામાં જ આવી જાય છે. નૃગ રાજાના કોઈ વાતની કઈ ખબર નથી કે ભાઈ મેં જે ગાયને દાન આપી હતી એ ગાય મારા ગૌશાળામાં પાછી આવી ગઈ છે. પછી બીજો બ્રાહ્મણ આવે છે,
એ દાન માંગવા આવે છે તો નૃગ રાજા તો શું છે આ બધાનું રાહ જોઈને જ બેઠા હોય છે, કારણ કે એ શું સમજે છે કે ભાઈ આવી રીતે દાન આપીને વધારે ને વધારે પુણ્ય ભેગું કરીશ કે જેથી કરીને મને સ્વર્ગ લોકની બધાની પ્રાપ્તિ થશે. એટલે કે પુણ્ય ભેગું કરવાના ઉદ્દેશથી કહી શકીએ કે આપણી પણ એક જાતની ઈચ્છા છે, સકામ છે. એટલે કે એવા ઉદ્દેશથી બધાને ગાયનું દાન આપે છે. બીજો બ્રાહ્મણ આવે છે, એને પણ એ તો ખુશી ખુશી રાહ જોઈને બેઠા હતા કે કોઈ આવે ને દાન આપે ને મારા પુણ્ય વધે. અને પણ થાય છે શું કે ભાઈ ઈ જે ગાય ફરીને ગૌશાળામાં પાછી આવી ગઈ હતી ને, ઈ જ ગાય ફરીથી નૃગ રાજા આ બીજા બ્રાહ્મણને દાનમાં આપે છે. એને ખબર નથી આ કે ઈ જ ગાય છે. અને એ જ ટાઈમે જયારે બ્રાહ્મણ ગાયને લઈને જતો હોય છે ત્યાં પેલો બ્રાહ્મણ પાછો આવી જાય છે. એ કે છે કે ભાઈ આ તો મારી ગાય છે. હવે એને કઈ રીતે ખબર પડે કે ભાઈ શું છે, એને કંઈક માની લો ગાયમાં કોઈક એવું તિલક કરેલું હોય કે કોઈક એવું દોરડું બાંધેલું હોય અથવા કોઈક એવું કપડું રાખેલું હશે કે જેનું આઈડેન્ટિફિકેશન માર્ક થઈ ગયો કે જેથી કરીને ઓળખી ગયો કે ભાઈ આ મારી ગાય છે. હવે ત્યારે બંને બ્રાહ્મણો વચ્ચે તકરાર થાય છે. પેલો બ્રાહ્મણ કહે છે કે ભાઈ મારી ગાય છે, બીજો કહે છે કે ના મને તો હમણાં જ આ નૃગ રાજાએ દાનમાં આપીને આ મારી ગાય છે. હવે આ બંને આવી રીતે જયારે તકરાર કરે છે ત્યારે નૃગ રાજા આવે છે. એ કહે છે કે ભાઈ તમે લોકો ઝઘડો શું કામે કરો છો, હું તમને બીજી ગાયો આપું છું. પણ ના, ત્યારે તો પછી શું ઈગો પ્રોબ્લેમ આવી ગયો. બંને બ્રાહ્મણને ઈગો થાય છે કે ના આ તો મારી છે ને આ કે છે મારી છે. એટલે કે એવી રીતે માં એ બ્રાહ્મણ જે છે એ નૃગ રાજાને શાપ આપે છે કે તમે તો પાપ કર્મ કરો છો, તમે ખોટું કામ કરો છો, એક ગાયને દાન આપેલી એ જ ગાયને બીજી વાર દાન આપો છો ને બધું કરીને. તો એ શાપના રૂપે નૃગ રાજાને પછી શું છે ઢેડ ગરોળીનું જીવન પ્રાપ્ત થાય છે, શરીર પ્રાપ્ત થાય છે. પણ એમણે શું ઘણા પુણ્ય કર્મ કરેલા હતા, એટલે કે એને એ શરીર પ્રાપ્ત કર્યા પહેલા નૃગ રાજાને પૂછવામાં આવે છે કે ભાઈ આપણે પુણ્ય કર્મો ઘણા કરેલા છે, તો આપણે પેલા પુણ્ય કર્મનો આપણે ફળ ભોગવવું છે કે ભાઈ આપણે જે શાપ મળ્યો છે એ આપણે ભોગવવું છે. કારણ કે એ ટાઈમમાં શું છે બ્રાહ્મણોને બધામાં એટલી શક્તિ હતી કે જે શાપ આપે ને એનો પૂરો સિદ્ધ થતો. અને એ ટાઈમમાં શું છે બ્રાહ્મણને આપણે એક જો દાન આપેલું હોય અને એ દાન જો પાછું લઈએ તો એ બહુ મોટું પાપ બી ગણાતું આપણે. આવી રીતે બ્રાહ્મણના શાપ દ્વારા એમને ઢેડ ગરોળીનું પોતે શરીર ભોગવે છે. નૃગ રાજાને ચોઈસ મળે છે એટલા માટે કહે છે ના પેલા હું ચાલો ઢેડ ગરોળીનું શરીર ભોગવી લઉં પછી મને શરીર મળશે મૃત્યુ. તો જયારે ભગવાન શ્રી કૃષ્ણ અવતરિત થયા હતા ત્યારે પોતાના બાળ ગોવાળ સાથે જયારે રમતા હતા ત્યારે કુવામાં એક મોટી ઢેડ ગરોળી ટાઈપની હતી આપણે, અને ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ એને અડે છે અને એને પછી મુક્તિ પ્રાપ્ત થાય છે અને શરીરનું દેહ પછી મનુષ્ય શરીર દેહ પાછું મળે છે. ત્યારે એ પોતે એડમિટ કરે છે કે ભાઈ મેં આપણી ભક્તિ ન કરી, ખાલી પુણ્ય કમાવાના આશાથી મેં જે ખાલી આપણે સકામ કર્મો બધા આપણે કહી શકીએ કર્યા પુણ્ય મેળવવાના આશાથી, એ મારી મોટામાં મોટી ભૂલ હતી આપણે. કારણ કે જો ભગવાનની આવી રીતે સાથે ભક્તિ આપણે જોડીએ તો જાણતા અજાણતા બી આપણા કોઈ પાપ થઈ જાય. જેમ કે નૃગ રાજાને કઈ ખબર નહોતી પણ શું કેવી રીતે એના પણ પોતે ભોગ બની ગયા આપણે શાપના. તો એવી રીતે જો આપણે કૃષ્ણ ભક્તિ સાથે જો એમાં એડ કરેલી હોય ને, આપણે ઘણી વાર આપણે જાણતા અજાણતા આપણા નાના મોટા પાપ થઈ જાય છે. આપણા દિવસમાં બી ઘણા એવા થઈ જાય છે, જાણતા અજાણતા ક્યાંક ખોટું બોલી જવાય છે, રસ્તામાં ચાલતા ઘણા જીવજંતુના આપણા પગ નીચે આવે છે. તો આવી રીતે ઘણા બધા એવા પાપો થઈ જાય આપણે. પણ જો આવી રીતે ભગવાનની ભક્તિ કરી હોય તો આ બધા પાપોમાંથી પણ આપણે મુક્ત થઈ જઈએ છીએ. એ જ ભગવાન શ્રી કૃષ્ણ આપણને આ અધ્યાયમાં બી સમજાવશે આપણે કે કેવી રીતે આપણા પાપ કર્મોથી આપણે અલિપ્ત રહી શકીએ છીએ. તો આ રીતે જયારે નૃગ રાજા કહે છે કે ભાઈ મારી મોટામાં મોટી ભૂલ થઈ, મેં આપની ભક્તિ ન કરી, અને પછી પોતે ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા મુક્ત થાય છે અને પછી પોતે મુક્ત જીવન મેળવે છે. તો આ રીતે આપણે નૃગ રાજાની સ્ટોરી દ્વારા આપણે સમજ્યા કે ભાઈ ભગવત સેવા, માનવ સેવા અને ભગવત સેવા અથવા તો ભગવાનની સેવા બંનેમાં ઘણો ફરક છે. આપણે માધવ સેવા આપણે સાથે કરવી જ જોઈએ, ભગવાનની ભક્તિ કરવી જ જોઈએ. અને ખાલી માનવ સેવા એ પર્યાપ્ત નથી આપણા મુક્તિ માટે, કારણ કે એમાં ડેફિનેટલી જાણતા અણજાણતા જે કાંઈ પણ પાપ થઈ ગયા હોય એના આપણે ફળ ભોગવવા જ પડે છે, જે પ્રમાણે નૃગ રાજાએ ભોગવવું પડ્યું. તો હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ આ ચીજ આપણને આગળ લઈને કહે છે કે જે મનુષ્ય ભક્તિ ભાવે કર્મ કરે છે, એટલે કે નિષ્કામ કર્મની સાથે ભક્તિ એડ કરે છે, જે વિશુદ્ધ આત્મા છે. વિશુદ્ધ આત્મા એટલે કે શું? રાગ, દ્વેષ, ક્રોધ કાંઈ મનમાં છે નહીં, અને જે પોતાના મન તથા ઇન્દ્રિયોને વશમાં રાખે છે તે સૌને પ્રિય હોય છે અને બધા જીવો તેને પ્રિય હોય છે. એવો મનુષ્ય હંમેશા કાર્યરત રહેતો હોવા છતાં, એટલે કે શું? કર્મનો પરિત્યાગ, કાર્યનો રત રહેતો હોવા છતાં કદાપી લિપ્ત થતો નથી. એટલે કે શેનાથી લિપ્ત થતો નથી? તો કે ભાઈ કોઈ પણ પાપ કર્મથી લિપ્ત થતો નથી. એ જ ભગવાન શ્રી કૃષ્ણ આપણને નેક્સ્ટ આગલા શ્લોકમાં આપણને સમજાવે છે કે શેનાથી અને કેવી રીતે એ લિપ્ત થતો નથી. જે પ્રમાણે નૃગ રાજા લિપ્ત થઈ ગયા
અને શાપ એનો ભોગવવો પડ્યો. પણ જો કોઈ કૃષ્ણ ભાવના યુક્ત કર્મ કરતા હોય તો આવા પાપ કર્મોથી લિપ્ત થતો નથી. એટલે કે 10મા શ્લોકમાં કહે છે કે જે મનુષ્ય કર્મફળ પરમેશ્વરને સમર્પિત કરીને, એટલે કે તિરસ્કાર કર્યા વગર જે મળે એ બધું સ્વીકારીને ભગવાનને અર્પિત કરીને અને એ રીતે એને ભોગવે, આસક્તિ થઈને પોતાનું કર્તવ્ય કર્મ કરે છે, એટલે કે કોઈ જાતની કર્મફળની ઈચ્છા હોતી નથી, તે જેમ કમળપત્ર જળથી અસ્પૃશ્ય રહે છે તેમ પાપ કર્મોથી અલિપ્ત રહે છે. કેટલું સરસ મજાનું ભગવાન શ્રી કૃષ્ણ સમજાવે છે. હવે જે અહીંયા કમ્પેરિઝન આપી છે ને કમળપત્રની, આપણે પેલા એ જોઈ લઈએ. કમળપત્ર શું છે? આપણે તળાવમાં હોય અને સાથે કાદવમાં હોય. હવે માની લો આપણે કમળનું ફૂલ આપણે એમાંથી લઈએ તો આપણે એની સાથે આપણને કાદવ આવે છે? ડેફિનેટલી નોટ, કાદવ નથી આવતો. પણ કમળની પાંખડીઓ પણ છે ને એટલી સિલ્કી હોય છે આપણે કે એમાં જે પાણીના ટીપા જે હોય છે ને એ આસ્તે આસ્તે એનાથી કેવા સરસ મજાના સરી જાય છે. અને આપણા હાથમાં કેટલું સરસ મજાનું વગર કાદવનું વગર પાણીનું ફૂલ આવે છે. તો એવી જ રીતે છે ને આપણે ભગવાન શ્રી કૃષ્ણજી કહે છે ને પાપ કર્મોથી અલિપ્ત રહે છે. એટલે કે જાણતા અજાણતા જે કાંઈ પણ આપણે કર્મ કરીએ છીએ અને પાપ થઈ જાય છે આપણાથી, પણ જો ભગવાનની ભક્તિ આપણે એમાં એડ કરેલી હોય તો આ કમળના ફૂલમાં જો કાદવ તો નથી આવતો, પણ જે પાણીના ટીપા પણ હોય છે ને એ પણ સરી જાય છે. તેવા કોઈ નાના મોટા પણ પાપ આપણને અડીને છે ને ક્યારે નીકળી જાય છે પાણીના ટીપાની જેમ આપણા ઉપરથી, આપણને ખબર પડતા નથી. એટલે કે આવી રીતે કમળનો ફૂલના એક્ઝામ્પલ આપીને આપણને ભગવાન શ્રી કૃષ્ણ બતાવે છે કે કેવી રીતે આપણે પાપ કર્મોથી આપણે અલિપ્ત રહીએ છીએ જો આપણા નિષ્કામ કર્મમાં આપણે ભગવાનની ભક્તિ એડ કરેલી હોય તો. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ બતાવે છે આપણને 11મા શ્લોકમાં કે આવી રીતે માની લો કોઈ નિષ્કામ કર્મ શું કામે કરે? કર્મફળની ઈચ્છા ન રાખે, કર્મફળ જે કાંઈ પણ મળે પણ ભગવાનને અર્પિત કરે, સાથે ભગવાનની ભક્તિ બી કરે, તો કોઈ શું કામે કર્મ કરે આવી રીતે? તો એટલા માટે 11મા શ્લોકમાં કહે છે કે યોગીજનો, એટલે કે પેલું વિશેષણ વાપરે છે કે જે લોકો આવી રીતે કર્મ કરતા હોય છે ને યોગીજન તરીકે વર્ણવે છે. યોગીજન અનાસક્ત થઈને શરીર, મન, બુદ્ધિ અને ઇન્દ્રિયો દ્વારા પણ કેવળ આત્મશુદ્ધિના હેતુ માટે કર્મ કરે છે. આ શ્લોકમાં બે ચીજ ભગવાન શ્રી કૃષ્ણ બતાવે છે. એક તો શું કે ભાઈ માની લો કર્મફળની ઈચ્છા નથી રાખવાની, તો શું આપણે કાંઈ પણ જે કામ આપણે કરતા હોઈએ ચાલો ને કરવાનું છે કરી નાખીએ ને, એવા ભાવથી નથી કરવાનું. આપણે સંપૂર્ણ રીતે આપણા શરીર, મન, બુદ્ધિ અને ઇન્દ્રિયો એ લગાડીને આપણે કામ કરવાનું છે. ઘણી વાર તમે જોજો કે ભાઈ આપણે વિચારીએ ને ચાલ ને આ કામ કરી નાખીએ ને એમાંથી શું આપણને ફાયદો થવાનો છે, કઈ મળવાનું તો છે નહીં, જેમ આવે તેમ કરી નાખવાનું. તો કે ના, એ પણ આપણું સારી રીતે કરેલું કર્મ ન ગણાય. આપણે જો એમાં શારીરિક કર્મ મહેનત કરવી પડે તો આપણે શરીર મહેનત કરવાની, આપણે એમાં મન લગાડીને કામ કરવાનું હોય તો મન લગાડીને કરવાનું, કોઈમાં આપણે બુદ્ધિ લગાડીને કરવાનું હોય તો બુદ્ધિ લગાડીને કરવાનું. બાકી જે કાંઈ પણ આપણી કર્મેન્દ્રિયો અને જ્ઞાનેન્દ્રિયો કરીને આપણે કરવાનું હોય તો એ પણ આપણે એમાં પૂરેપૂરું સંપૂર્ણ રીતે લગાડીને કરવાનું. જેમ કે એક માની લો સ્ટુડન્ટ હોય, એ વિચારે કે ભાઈ ચાલ ને પાસ થવું છે ને, પાસ થવું ને ગમે તેટલા માર્ક આવશે ને માર્ક્સ થઈ જશું આપણે, એવી રીતે સમજીને બધું જો અભ્યાસ કરતો હોય, એનું મન ન લાગે અભ્યાસમાં, પોતે એનું મન બીજે લાગતું હોય તો એ ખાલી પાસ જ થવાનો છે કદાચ, અથવા તો એમાંય ફેલ થવાનો છે. પણ ના, એ શું વિચારે કે ના ભાઈ મારે તો મારો પૂરેપૂરા એફર્ટ આપવાના છે, મહેનત કરવાની છે, ફળ ભગવાન ઉપર છોડી દેવાનું છે. અને બધું A to Z આખો સિલેબસ પોતે કમ્પ્લીટ કરે, બધું વાંચે સંપૂર્ણ રીતે, તો આપણે કહી શકીએ કે ભાઈ એને પોતાનું શરીર, મન અને બુદ્ધિ અને ઇન્દ્રિયો બધું લગાડીને અભ્યાસ કર્યો છે. પછી ભગવાન તો મહેનત કરવાનું ફળ આપવાના જ છે આપણે. અને પછી હજી બીજી મહત્વની ચીજ આપણે શું સમજવાની છે આમાંથી, પણ કેવળ આત્મશુદ્ધિના હેતુ માટે. એટલે કે આવી રીતે કર્મ કરવાનો એ લોકોનો હેતુ શું હોય છે? તો કે આત્મશુદ્ધિ. આત્મશુદ્ધિ એટલે કે શું કે ભાઈ આપણા રાગ, દ્વેષ, ક્રોધ આત્મમાં ન આવે, આ બધા મોહ માયાથી આપણે આકર્ષિત ન થઈએ કન્ટિન્યુઅસલી. કારણ કે આત્મશુદ્ધિ છે ને આપણે કન્ટિન્યુઅસલી કરવું જોઈએ. એકવાર કહેવાય છે ને જેમ આપણે મોટિવેશન, આપણા લાઈફમાં મોટિવેશન છે ને કન્ટિન્યુઅસલી રહેવું જોઈએ. અને મોટિવેશન છે ને એક જાતની લિફ્ટ જેવો છે. આપણે માની લો કોઈ ચીજ ઘણા દિવસ સુધી ન વાપરી હોય અને પછી આપણે વાપરવા કાઢીએ તેમાં કાટ જામી જાય છે કે નહીં? ક્યારેક ક્યારેક આપ લોકો બધાએ આને એક્સપિરિયન્સ કર્યો હશે. તો એવી જ રીતે શું છે કે ભાઈ આપણે જો આત્મશુદ્ધિના પ્રયાસો કન્ટિન્યુઅસ ન કરીએ ને તો એમાં પણ છે ને કાટ જામી જાય આપણે. પછી જેમ કે આપણે મોટિવેશનનો દાખલો લીધો તો એ પણ શું છે, લિફ્ટની નીચે ઉપર નીચે થાય ને. ઘણી વાર તમે જોજો સવારે આપણે ઉઠ્યા હોઈએ
આપણે ફૂલ્લી એકદમ હાઈ, એકદમ એનર્જેટિક હોઈએ, પૂરેપૂરા મોટિવેટેડ હોઈએ, ચલો આજે તો ઓફિસે જઈને આ કામ પતાવી જ દેવું છે, આજે તો આ કામ ફટાફટ કરી જ લેવું છે. અને ક્યારેક સવારે ઉઠીએ છીએ તો કેવું ડલ લાગે, આજે મન નથી લાગતું, રહેવા દે ને, આજે ઓફિસ નથી જવું, કેવી આળસ ચડી જાય છે. પછી કોઈ આપણને ધક્કો મારીને મોકલે તો આપણે જઈએ ઓફિસ, આખો દિવસ આપણે એવી રીતે આળસમાં ને એમાં જાતો હોય છે કે નહીં. એટલે કે આપણું મોટિવેશન છે ને 100% હંમેશા નથી હોતું. તો આવી જ રીતે આ જે યોગીજનો હોય છે ને, એ લોકો કર્મ કરે છે શું કામે, તો કે કન્ટિન્યુઅસલી આત્મશુદ્ધિ માટે. એટલે કે આપણે પણ હંમેશા હાઈલી મોટિવેટેડ, હંમેશા મોટિવેટેડ રહેવું હોય આપણે, તો આપણે પણ છે ને આવી રીતે આપણા કર્મ કરવા જોઈએ, કે જેથી કરીને આપણે એમાં આપણે આગળ વધી શકીએ. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ કહે છે આપણને, તો એની પહેલા આપણે શ્રીલા પ્રભુપાદજીને યાદ કરી લઈએ કે પોતાના જીવનના એણે લગભગ 30 થી 35 વર્ષો સુધી કૃષ્ણભાઈ ભાવના યુક્તમાં આપણે ફેલાવવામાં અને પ્રચાર અને પ્રસાર કરવામાં કાઢી નાખ્યા. એમણે ક્યારેય હાર ન માની. એમણે કેટલી મહેનત કરી, લગભગ 30 થી 32 વર્ષ ભારત મહેનમાં કેટલી મહેનત કરી, એના પ્રમાણમાં એમને ફળ ઓછું મળી, પણ તેમ છતાં એને હાર માની. જયારે એમની ઉંમર 69 વર્ષની હતી ત્યારે નહીં તો એ કે ને, હવે મારે અમેરિકા જવાની શું જરૂર છે, જે કરવું હતું મેં બધું કરી લીધું, જે થવું હતું એ બધું થઈ ગયું. પણ ના, એના ગુરુનો એનો આદર્શ હતું, એમણે માનીને એવી જ રીતે પોતે 69 વર્ષની ઉંમરે બી અમેરિકા ગયા, 2 હાર્ટ એટેક બી આવ્યા, અને તેમ છતાં બી એમણે છેલ્લા 12 વર્ષમાં 14 વાર આખા દુનિયાનું ભ્રમણ કર્યું અને કેટલો મોટો પ્રચાર અને પ્રસાર કર્યો. આજે એનું જ ફળ આપણે બધા મેળવી રહ્યા છીએ આપણે. તો આવી જ રીતે શું કન્ટિન્યુઅસલી કામ કરવાનું છે. જેમ આપણે જાણ્યું ને કે ભાઈ આત્મશુદ્ધિ માટે લોકો કર્મ કરી જ રાખે છે. આ એક મોટા આપણે કહી શકીએ કે શ્રીલા પ્રભુપાદજી એક યોગી જન આપણે એને આના દાખલા રૂપે આપણે લઈ શકીએ, જે પછી અંતે ભગવાનને પ્રાપ્ત થયા. હવે પછી 12મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે ભક્તિમાં સ્થિર થયેલો. કે હવે બધા ભગવાન શ્રી કૃષ્ણ બધા અલગ અલગ વિશેષણ આપણને આપીને સમજાવશે કે કેવી રીતે જો આપણે આવી રીતે કૃષ્ણભાઈ ભાવના યુક્ત થઈને કર્મ કરીએ તો આપણને બધા અલગ અલગ ટાઈપના બેનિફિટ શું મળે છે, ફાયદા શું થાય છે, અને આપણે કેવી રીતે શાંતિ અને સુખ મેળવી શકીએ છીએ. તો 12મા શ્લોકમાં કહે છે ભક્તિમાં સ્થિર થયેલો મનુષ્ય પરમ શાંતિ પામે છે, કારણ કે તે પોતાના સર્વ કર્મના ફળ મને અર્પિત કરે છે. પરંતુ જે મનુષ્ય ભગવાન સાથે સંલગ્ન થતો નથી, હોતો નથી, તથા જે પોતાના શ્રમના ફળનો ભોગી છે, એટલે કે સકામ કર્મ કરે છે, તે બદ્ધ થઈ જાય છે. એટલે કે જો આપણે સકામ કર્મથી આપણે કરીએ, એટલે કે ફળની પ્રાપ્તિ માટે જો કરીએ તો આપણે એનાથી બંધાઈ જઈએ છીએ. આપણને ફળ જે પ્રમાણે મળવાનું એ આપણને મળે છે. પણ જો આપણે એવી રીતે નિષ્કામ કર્મ કરીએ અને સાથે સાથે આપણે ભક્તિમાં સ્થિર થયેલા હોઈએ તો આપણને બહુ સરસ શાંતિ મળે છે આપણને, અને જે કાંઈ પણ ફળ મળે ભગવાનને અર્પિત કરીને આપણે એને ભોગવીએ છીએ આપણે. પછી 13મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે જ્યારે દેહધારી જીવાત્મા પોતાની પ્રકૃતિને વશમાં કરી લેશે. પ્રકૃતિને વશમાં કરી લેવાનો મતલબ શું? કે પોતાની ઇન્દ્રિયોને વશમાં કરી લેવાની, પોતાના નેચરને વશમાં કરી લેવાનું, અને મનથી બધા કર્મોનો પરિત્યાગ કરે છે. ફરીથી તમે જોજો કે ભાઈ પરિત્યાગ કરવાનું ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, કર્મનો ત્યાગ કરવાનો નથી કહેતા. અને કર્મના પરિત્યાગની ડેફિનેશન આપણે સરસ રીતે જાણી લીધી કે ભાઈ જે કાંઈ પણ કરતો હોય પણ ન કરવા બરાબર છે આપણે. ત્યારે તે 9 દ્વાર વાળા ભૌતિક શરીરમાં કશું કર્યા કે કરાવ્યા વગર સુખપૂર્વક રહે છે. આપણા શરીરના 9 દ્વાર છે. આપણે ક્યાં છે 9 દ્વાર? આપણે 2 આંખ, 2 કાન, 1 મોં, 2 આંખ, ગુદા, જનેન્દ્રિય. બરોબર, ધન્યવાદ અક્ષય પ્રભુજી. કે આ શું છે કે આપણા શરીરને શું કહેવાય છે? ઇન્દ્રિય ગ્રામ. જેમ આપણે પહેલાના વખતમાં શું છે, નગરમાં પ્રવેશવાના દ્વાર હોય ને, કે ચાલો આ નગરમાં પ્રવેશવાનો છે તો આનો ગેટ છે. આજની તારીખમાં બી એવા ઘણા બધા ગેટ હોય છે, પણ શું છે બધા આપણે ટોલ ટેક્સ ને બધા વાળા ગેટ નથી હોતા કે ચાલો આ ગેટમાંથી આપણે જઈએ ને આપણે. તો એવી જ રીતે આપણા શરીરની અંદર બી છે ને 9 દ્વાર છે, કે જેનાથી આપણે આ ભૌતિક પ્રકૃતિની સાથે આપણે બધી આપ લે ને બધું આદાન પ્રદાન બધું થઈ શકે છે. 2 આંખથી આપણે બહારની ચીજો જોઈ શકીએ છીએ, આપણે 2 કાનથી આપણે બહારનો અવાજ સાંભળી શકીએ છીએ, પછી આપણા 2 નાસિકાથી આપણે શ્વાસ લઈ શકીએ છીએ, એટલે કે 7મું આપણું મોઢું છે એનાથી આપણે અંદર ખાઈ શકીએ છીએ, આપણે બોલી શકીએ છીએ, અને નીચે આપણે જનેન્દ્રિય એટલે કે જનેન્દ્રિય અને ગુદા કે જેનાથી આપણે મળ ત્યાગ ને બધું કરી શકીએ છીએ. તો આ બધા જે છે ને 9 આપણા શરીરમાં બધા છિદ્રો છે, અથવા તો આપણે એન્ટ્રી પોઈન્ટ અથવા એક્ઝિટ પોઈન્ટ આપણે કહી શકીએ આપણા શરીરના. એટલા માટે કહે છે ભગવાન શ્રી કૃષ્ણ કે ત્યારે તે 9 દ્વાર વાળા નગર એટલે કે આ ભૌતિક શરીરમાં કશું કર્યા કે કરાવ્યા વગર સુખપૂર્વક રહે છે. એટલે કે આવી રીતે જો આપણે નિષ્કામ કર્મ ભાવથી આપણે કર્મ કરતા હોઈએ, સાથે ભગવાનની ભક્તિ એડ કરેલી હોય, પણ આપણે ભગવાનને અર્પિત કરીને આપણે એને ભોગવીએ તો ડેફિનેટલી આપણને કોઈ કર્મનો છે ને આપણને
ઓલું નથી લાગતું, બોધરેશન નથી લાગતું, અથવા તો બોરિંગ બી નથી લાગતું. ઘણી વાર તમે જોજો, આપણે કામ કરતા કરતા કેવા થાકી જઈએ છીએ. આજે તો ઓફિસમાં બહુ કામ હતું, આજે તો બહુ થાકી ગયો, આજે ઓફિસ જવાનું ગમતું નથી, આ હવે કામ બહુ બોરિંગ લાગે છે. આવું બધું કેમ આપણને થાય છે? કારણ કે આપણે શું છે, એ કામને આપણે કહીએ ને કે ભાઈ કમ્પલ્સન તરીકે લઈએ છીએ, કરવું પડે છે એટલે કરવું પડે છે. પણ આવી રીતે આપણે જો કર્મ કરતા શીખી જઈએ ને કે ભાઈ ચાલો, જે કંઈ પણ આપણું નિયત કર્મ છે, સ્વધર્મ કર્મ છે, ભગવાને સૂચવેલું આપણે કર્મમાં જેમાં પ્રવૃત્ત થયેલા છે, એઝ અ મેટર ઓફ ડ્યુટી ડેઈલીના હિસાબે કરવાનું છે બસ. તેમાં નથી આપણને થાકોડો લાગતો, નથી આપણને બોરિંગ લાગતું, કે નથી આપણને બોધરેશન લાગતું આપણને. પછી 17મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, જ્યારે મનુષ્યની બુદ્ધિ, મન, શ્રદ્ધા તથા આશ્રય સર્વથા ભગવાનમાં સ્થિર થઈ જાય છે, ત્યારે તે પૂર્ણ જ્ઞાન દ્વારા સર્વ સંશયોથી વિશુદ્ધ થઈને સીધો મુક્તિ પંથે આગળ વધે છે. એટલે કે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે? આપણી શ્રદ્ધા, આસ્થા, વિશ્વાસ બધું આપણે ભગવાનની સાથે જોડી લઈએ. આપણી બુદ્ધિ, મન, એમાં સાથે બધી ઇન્દ્રિયોનો બી સમાવેશ થઈ ગયો. આપણી શ્રદ્ધા અને આશ્રય, એટલે કે આપણે ભગવાનની શરણાગતિ લઈ લઈએ ત્યારે. અને આવી રીતે જયારે આપણે ભગવાનમાં સંપૂર્ણ રીતે આપણે એના ઉપર આધારિત થઈએ, એના ઉપર ભરોસો રાખીએ આપણે, અને પૂર્ણ જ્ઞાન દ્વારા, પૂર્ણ જ્ઞાન એટલે કે શું? આત્મજ્ઞાન દ્વારા, કે આવી રીતે આપણે આત્મજ્ઞાનથી આપણે આગળ વધીએ અને સર્વ સંશયો, એટલે કે ત્યારે આપણા મનમાં કોઈ જાતનું ડાઉટ ન હોય, કોઈ કિંતુ પરતનું ન હોય, કોઈ ઇફ એન્ડ બટ ન હોય. આપણે કે ભાઈ જે થાય છે બધું ભગવાનની મરજીથી થાય છે, અને જે થાય છે બધું સારું થાય છે, અને જે થાય છે બધું બરાબર જ થાય છે. આવા બધા આપણા કોઈક સંશયો ન રહીએ, ત્યારે આપણે વિશ્વ, એટલે કે સીધો મુક્તિ પંથે આગળ વધે છે. એટલે કે કોઈ જગ્યાએ આપણે જવું હોય ને, ત્યારે આપણે શું 2-3 રસ્તા હોય, તો આપણે કોઈને પૂછીએ ને કે ભાઈ મને તું એક્સપ્રેસ વે કે ને, હાઈવે કે ને, કે જ્યાં સીધો ફટાફટ પહોંચી જાવ ને, તો અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ આપણને છે ને એક્સપ્રેસ વે અથવા હાઈવે આપણને બતાવે છે, કે આપણે જો આપણા ડેસ્ટિનેશન, આપણા ગોલ તરફ આગળ વધવું હોય, મુક્તિ પંથે આગળ વધવું હોય, તો આ બધા લક્ષણ આપણે જો કેળવીએ તો આપણને હાઈવે મળી ગયો છે આપણે સમજવાનું. અને એ હાઈવે ઉપર આપણે આપણી ગાડીને દોડાવી શકીએ છીએ અને મુક્તિ તરફ આપણે આગળ વધી શકીએ છીએ. હવે 18મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ બીજા એક વિશેષણ વાપરે છે, વિનમ્ર સાધુઓ. પહેલા શું કીધું? યોગીજનો કીધું. હવે અહીંયા કે છે વિનમ્ર સાધુઓ. એટલે કે આ વિનમ્ર સાધુઓ તેમના યથાર્થ જ્ઞાન, એટલે કે સાચું જ્ઞાન. સાચું જ્ઞાન શું? તો કે આત્મજ્ઞાન જે છે એ સત્ય જ્ઞાન છે. એના પ્રતાપે વિદ્વાન તથા વિનયી બ્રાહ્મણને, ગાય, હાથી, કૂતરા, તેમાં ચંડાળને સમાન દ્રષ્ટિથી જુએ છે. એટલે કે જેને આત્મજ્ઞાન થઈ જાય છે ને, એ પછી અલગ અલગ શરીરોને શરીર રૂપી નથી જોતો. કે ભાઈ માણસોમાં તો ઠીક છે, કાળો, ગોરો, ઊંચો, નીચો, પૈસાદાર, ગરીબ, પુરુષ, સ્ત્રી, એવું બધું નથી જોતો. પણ બાકી બધા બી જેટલા જીવો છે ને, જેમ કે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ એક્ઝામ્પલ આપે છે, ગાય, હાથી, કૂતરા અને ચંડાળ, એ બધામાં એક જ સમાન દ્રષ્ટિ રાખે છે. કઈ રીતે સમાન દ્રષ્ટિ રાખે છે? તો કે ભાઈ એની અંદરમાં રહેલી જે આત્મા છે ને, એને જોવે છે આપણે, અને એ આત્મા ભગવાનનો અંશ છે એવી રીતે જોવે છે. અને આ જ ને કહેવાય આપણે યથાર્થ જ્ઞાન, અને આ જ આપણું સાચું આત્મજ્ઞાન છે. આપણે કે શરીર તો શું છે ભાઈ? શરીર તો નાશ પામવાનું જ છે, ગમે તે ટાઈપનું શરીર પામેલું હોય, મનુષ્ય શરીર કે પ્રાણી શરીર કે ગમે તે, પણ એનામાં પણ તો એક ટાઈપનો આત્મા રહેલો છે ને. એટલે કે આવી રીતે એની સમાન દ્રષ્ટિ હોય છે બધામાં જોવાની. હોઈ શકે થોડી ઘણી ટ્રીટમેન્ટ અલગ અલગ હોઈ શકે, પણ ડેફિનેટલી એની જોવાની દ્રષ્ટિ આવી રીતે હોય છે. પછી હવે 21મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ ત્રીજું વિશેષણ વાપરે છે, કે જીવન મુક્ત. યોગીજનો, સાધુજનો, પછી જીવન મુક્ત. આવો જીવન મુક્ત પુરુષ ભૌતિક ઇન્દ્રિય સુખ પ્રતિ આકૃષ્ટ થતો નથી. એટલે કે શું? ભૌતિક દુનિયાના જે મોહ માયા અને આકર્ષણ છે, આપણા ઇન્દ્રિય સુખ અને શરીર સુખ માટેના જે બધા આપણા આકર્ષણો છે, એના પ્રત્યે આપણે આકર્ષિત થતા નથી, પરંતુ હર હંમેશ સમાધિમાં નિમગ્ન રહીને પોતાની અંદર જ આનંદનો અનુભવ કરે છે. એ રીતે આત્મ સાક્ષાત્કાર પામેલો મનુષ્ય પરબ્રહ્મમાં એકાગ્ર હોવાને કારણે અનંત સુખ ભોગવે છે. એટલે કે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ જે આવી રીતે જીવન મુક્ત માણસો છે એના લક્ષણ વર્ણવે છે. જીવન મુક્ત માણસો એટલે કે ભાઈ આપણે કહી શકીએ કે ઇનડાયરેક્ટલી આ સંસારમાં રહીને પણ એ ટાઈપનો સંસારી સાધુ જીવો છે. કોઈ પ્રત્યે આકર્ષિત થતો નથી, હંમેશા પોતાની અંદર જ પોતે આનંદ અનુભવતો હોય છે. અને એ રીતે આપણે કહી શકીએ કે ભાઈને આત્મ સાક્ષાત્કાર થયેલો છે. કારણ કે આત્મ સાક્ષાત્કારનો મતલબ શું? આપણે કે ભાઈ સૌથી પહેલા તો આપણે આપણી જે આત્મા જે છે એ રાગ, દ્વેષ, ક્રોધથી અલિપ્ત હોય, બધામાં આપણે સમત્વ ભાવ જોતા હોઈએ, આપણામાં કોઈ અહંકાર ન હોય, તો આ જ એક ટાઈપની આત્મ સાક્ષાત્કારની ડેફિનેશન છે. આપણે
તો આ થઈ ગયો આપણે આત્મ સાક્ષાત્કાર. અને આવી રીતે જે મનુષ્ય પોતાનું જીવન ગુજારતો હોય છે એ બહુ સુખી હોય છે. આપણે હવે આના સંદર્ભમાં જે આપણે ક્યાં એક્ઝામ્પલ છે જે પિક્ચરમાં આપેલું છે એ પ્રમાણે આ હરિદાસ ઠાકોરજી છે. આપણે હરિદાસ ઠાકોરજી એવા જ એક આપણે કહી શકીએ કે જીવન મુક્ત પુરુષ હતા અને દિવસના કહે છે કે 3 લાખ મહામંત્રનો પોતે જપ કરતા. અને એ જ આવી જ રીતે પોતે હંમેશા સમાધિમાં નિમગ્ન રહેતા અને પોતાના કાર્યમાં પ્રવૃત્ત રહેતા. હવે એ જ હરિદાસ ઠાકોરજી છે જન્મે શું હતા? મુસ્લિમના કુટુંબમાં જન્મેલા હતા. પણ એના કર્મોના પ્રમાણે, એના સ્વભાવના પ્રમાણે, એના ગુણોના પ્રમાણે એ એકદમ બહુ ઊંચી પદવી પામેલા હતા અને એકદમ બ્રાહ્મણની લેવલ સુધી પોતે પહોંચેલા હતા. અને એ ગામમાં પણ એમના બધા લોકો એમને બહુ સારી રીતે પૂછતા, માનતા અને એમનો આદેશનું પણ માન આપતા. હવે એમાં શું છે, એ ગામનો મુખ્ય પણ છે ને મુસલમાન હતો. એને લાગે છે કે ભાઈ આ મુસ્લિમ જન્મમાં જન્મેલો આટલો મોટો ઊંચી પદવી કેવી રીતે પ્રાપ્ત કરી શકે? નક્કી આ કોઈ ઢોંગી છે, પાપી છે, અથવા તો કોઈ આવા નાટક કરે છે. તો એનો ભાંડો ફોડવા માટે એ એક વેશ્યાને એની પાસે મોકલે છે કે ભાઈ તમે આનો આવી રીતે તું એનો નાટક જે છે એનું ભંગ કર. તો એ વેશ્યા હરિદાસ ઠાકોર પાસે આવે છે અને કહે છે કે ભાઈ મારે તમને આલિંગન કરવું છે. તો હરિદાસ ઠાકોરજી કહે છે કે ભાઈ ઠીક છે, તું અહીંયા બેસ, હું પછી આપણે જોશું, મારો મંત્ર કમ્પ્લીટ કરી લો પછી. હવે હરિદાસ ઠાકોરજી તો એના મંત્રમાં નિમગ્ન હતા. એ આ બધા કોઈ ઇન્દ્રિય સુખ પ્રત્યે આકૃષ્ટ થતા નથી, વેશ્યાને જોઈને પણ કોઈ જાતના એને આકર્ષિત થતા નથી. અને એવી રીતે મંત્ર કરતા કરતા સવાર થઈ જાય છે. સવારે હવે વેશ્યા કહે છે કે હવે તો મારે જવું પડશે. ત્યારે હરિદાસ ઠાકોરજી કહે છે કે ભાઈ હા ઠીક છે, મને મારા મંત્રમાં તો હું તો બિઝી હતો એટલે હું કઈ સાંભળી ન શક્યો, બીજું કઈ કરી ન શક્યો. ઠીક છે, તો પછી બીજી વાર આજે રાતના આવજે, વહેલી આવજે, તેમ કરીને એને મોકલે છે. બીજે દિવસે રાતના બી આવે છે, બીજે દિવસે રાતના બી હરિદાસ ઠાકોરજી તો મંત્રમાં નિમગ્ન હતા. એવી રીતે ત્રીજે રાતના બી આવે છે. હવે ત્રીજે દિવસે રાતના આવે છે ત્યારે થાય છે શું? હરિદાસ ઠાકોરજી તો પોતાના મહામંત્રમાં બિઝી હતા. હવે આ વેશ્યાને મહામંત્ર તો આવડે નહીં, પણ વચ્ચે 2 દિવસ રાત સુધી કન્ટિન્યુઅસલી સાંભળે છે. તો એ પણ વચ્ચે વચ્ચે હરે હરે, કૃષ્ણ કૃષ્ણ એમ કંઈક ને કંઈક વચ્ચે વચ્ચે બોલે છે. પછી ત્રીજે દિવસે સવારે આ થાય છે ત્યારે એ વેશ્યા સમજી જાય છે કે ને ભાઈ આ જે હરિદાસ ઠાકોરજી છે જરાય ખોટા નથી અને એ સાચા ભગવાનના ભક્ત છે અને એમના પગે પડે છે, માફી માંગે છે અને કહે છે કે મને આપની શિષ્ય બનાવો. ત્યારે હરિદાસ ઠાકોરજી કહે છે કે ઠીક છે, તે જે કાંઈ પણ દ્રવ્ય ભેગું કરેલું છે એ પહેલા તું કોઈ સાધુ સંતોને દાનમાં આપી દે, સારી રીતે સ્નાન કરીને પવિત્ર થઈને આવ. અને ત્યારે એવી રીતે આવે છે, હરિદાસ ઠાકોરજીને શિષ્ય બનાવે છે અને કહે છે કે તું આ જગ્યા બેસ અને હરે કૃષ્ણ મહામંત્રનો તું જાપ કર. અને હરિદાસ ઠાકોરજી પછી ત્યાંથી વયા જાય છે અને પોતે એ સ્થળ અને ગામ છોડીને બીજે વયા જાય છે. ત્યારે બાકી બધા ગામના લોકો આવે છે અને જોવે છે કે ભાઈ વેશ્યા જે હતી એ પણ ભગવાનના ભક્તમાં કન્વર્ટ થઈ ગઈ છે. આપણે આની પણ હરે કૃષ્ણ મહામંત્રનો જાપ જપે છે. તો આ આખી સ્ટોરી લેવાનો આપણો મતલબ શું કે ભાઈ અહીંયા જે પ્રમાણે ભગવાને બતાવ્યું ને કે ભાઈ આવો જીવન મુક્ત પુરુષ એટલે કે આવા હરિદાસ ઠાકોરજી જેવા વ્યક્તિ ઇન્દ્રિય સુખ પ્રત્યે આકૃષ્ટ થતા નથી. એટલે કે આ બધા મોહ માયાના આકર્ષણથી પોતે આકર્ષિત થતા નથી અને હંમેશા સમાધિમાં નિમગ્ન રહીને એટલે કે ભગવાનની ભક્તિમાં નિમગ્ન રહેલા હોય છે અને પોતાની જ અંદર આનંદનો અનુભવ કરે છે. એને કોઈ બહારની ચીજમાં આનંદ નથી મળવાનો. જ્યારે એને ભગવાન મળી ગયા, આત્મ સાક્ષાત્કાર થઈ ગયો, તો એને પછી શેનાથી વધારે એનાથી ઉત્તમ આનંદ હોય આપણે. એવી રીતે આ રીતે આત્મ સાક્ષાત્કાર પામેલો પુરુષ પરબ્રહ્મમાં એકાગ્ર હોવાને કારણે આનંદ સુખ ભોગવે છે. આપણે આખી જિંદગીમાં શું માંગીએ છીએ? સુખ અને શાંતિ જ માંગીએ છીએ ને. સાચી સુખ અને શાંતિ આપણને છે ને આવી રીતે ભગવાનના નામમાં જ મળવાની છે. બાકી જો આપણે ભૌતિક દુનિયાના મોહ માયાના આકર્ષણમાં આપણે સુખ અને શાંતિ ગોતવા જશું તે આપણને ક્યાંય નથી મળવાની. પછી હવે આગળના શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે 22મા શ્લોકમાં, બુદ્ધિશાળી મનુષ્ય, બીજું ચોથી વિશેષણ વાપરે છે આપણા માટે કે બુદ્ધિશાળી મનુષ્ય ભૌતિક ઇન્દ્રિયોના સંસર્ગથી ઉત્પન્ન થનારા સુખભોગમાં રસ લેતો નથી, કારણ કે તે દુઃખના મૂળ કારણરૂપ બને છે. હે કૌંતેય, આવા સુખોનો આદિ તથા અંત હોય છે, તેથી સુગ્ન મનુષ્ય તેમાં આનંદ લેતો નથી. હવે આ પર્ટિક્યુલરલી આપણા બધા માટે છે. આપણે કે જો કોઈ આવો બુદ્ધિશાળી મનુષ્ય હોય જેને આ બધું જ્ઞાન પ્રાપ્ત થઈ ગયું હોય, એ બધા ભૌતિક દુનિયાના સંસર્ગથી આપણને એમાં કોઈ સુખ આપણે જે ગોતીએ છીએ ને એ આપણને ક્ષણિક ભર છે, ટેમ્પરરી છે, પરમાનન્ટ સુખ નથી. આજે જેમ કે દાખલો લઈએ, આજે માર્કેટમાં કોઈ નવો મોબાઈલ નીકળ્યો, આપણે ઈચ્છા જાય ગઈ, લઈ લીધો આપણે. હવે થોડો વખત ગયો, માની લો મોબાઈલ પડી ગયો, એમાં સ્ક્રીન ગાર્ડ હતું ને એમાં સ્ક્રેચ આવી ગયો. આપણે બહુ મોંઘો મોબાઈલ લીધો હતો, હજી 6 મહિના થયા હતા, તો આપણે વિચારીએ છીએ કે ચાલો ને ચલાવીએ આપણે. પણ હવે કોઈ આપણને આવી નહીં કે તમને આવો મોબાઈલ શોભે, તૂટેલી સ્ક્રીન વાળો નહીં, તમારે તો બદલવો જોઈએ.
એટલે કે હવે એક જે મોબાઈલ આપણે જે 6 મહિના પહેલા આપણું સુખનું કારણ બન્યું હતું, હવે એ જ મોબાઈલ આપણું અત્યારે દુઃખનું કારણ બની ગયું છે. કારણ કે શું? બીજો મોંઘો મોબાઈલ એનાથી આપણે ચડિયાતો લેવો પડે, કારણ કે એકવાર એ વાપરેલો હોય આપણે તો પછી ક્યાંથી બીજો એના કરતા આપણે ઉતરતો વાપરી શકીએ, અને આપણે આટલા પૈસા તરત પાછા ખર્ચી ન શકીએ. અને એને જો વાપરતા જઈએ તો આવા બીજા માણસો આપણને કહેવાના જ છે કે ભાઈ આવો મોબાઈલ શું કામ વાપરે છે. એટલે કે એ ચીજ આપણી એક ટાઈમમાં આપણને સુખ આપ્યું, હવે એ ચીજ આપણી દુઃખનું કારણ બની ગયું. આ તો એક નાનકડો એક્ઝામ્પલ છે, પણ બધી ચીજોમાં તમે જોજો આપણને પરમાનન્ટ સુખ શાંતિ કોઈ આ ભૌતિક દુનિયામાંથી આપણને મળવાની જ નથી. જે કાંઈ પણ મળે છે ટેમ્પરરી હોય છે. એટલા માટે જ કહે છે ભગવાન શ્રી કૃષ્ણ, આવો સુખોનો આદિ તથા અંત હોય છે. એટલે શરૂઆત હોય છે અને પછી અંત બી હોય છે. પણ જે સુગ્ન મનુષ્ય હોય છે, એટલે કે જેને આ બધું જ્ઞાન હોય છે, એ એમાં આનંદ લેતો નથી. તૂટી ગયો તો તૂટી ગયો, માની લો નવો આવશે, બીજો આવશે, જયારે આવો હોય ત્યારે આવશે. જેને જે કેવું હોય કે એને આવી ભાવનાથી જો ચાલે તો પછી એને ન કોઈ આનંદ છે કે ન કોઈ સુખ છે કે કાંઈ નથી, આપણે દુખાય છે. એટલે કે આવી ભાવનાથી જો કરતા હોય આપણે તો ડેફિનેટલી આપણને આનંદ એમાં મળી શકે છે. બાકી ભૌતિક દુનિયામાં આપણને કોઈ ચીજ વસ્તુ કે જગ્યામાં આનંદ મળતા નથી. હવે અહીંયા પણ જે મને અલગ અલગ આપણે એક્ઝામ્પલ આપેલા છે, જેમ કે શું છે, અહીંયા લાઇટ નો એક્ઝામ્પલ છે. તો આપણે જેમ શિયાળાના ટાઈમમાં આવા બધા નાના નાના જે જીવડા હોય ને, જેવી લાઇટ આપણે ચાલુ કરીએ તો કેવા એના તરફ આકર્ષિત થાય અને એને ત્યાં ચોટીને કેવા મૃત્યુ પામે. એની આંખની ઇન્દ્રિય બહુ સ્ટ્રોંગ હોય છે, એવી રીતે લાઇટથી આકર્ષિત થાય છે. પછી આ હિરણ છે, એની કાનની ઇન્દ્રિય બહુ પાવરફુલ હોય છે. તો જે લોકોને શિકાર કરવો હોય પહેલા કંઈક ને કંઈક એવા નગારા કે કંઈક વગાડે, અવાજ કરે કે જેથી કરીને હિરણ એના તરફ આકર્ષિત થાય, અને એ અવાજ સાંભળીને હિરણ આકર્ષિત થાય ત્યારે એનો શિકાર એને શિકારી કરે. પછી આ મધમાખી છે, એની નાકની ઇન્દ્રિય પાવરફુલ હોય છે. ફૂલની સુગંધ જોઈને આકર્ષિત થાય અને ફૂલ માની લો બંધ થઈ જાય, કરમાઈ જાય તો એમાં એનો ભોગ થાય છે. માછલી છે, એની આપણે જીભની ઇન્દ્રિય પાવરફુલ હોય છે. તો જે શિકારી હોય છે, જે ફિશિંગ રોડમાં કંઈક એવું ખાવાનું લટકાવે કે ભલે એને સમુદ્રમાં બધું ખાવાનું મળતું હોય, પણ કંઈક આવું નવું જોઈ એના તરફથી આકર્ષિત થાય અને એની જીભ એમાં લટકાઈ જાય, અથવા એને ફિશિંગ રોડથી જેનો શિકાર કરવાનો થઈ જાય. હાથી છે, એની શું છે, સેક્સની ડિઝાયર બહુ પાવરફુલ હોય છે. તો જે શિકારી હોય પેલા હાથણીને એની આગળ દોડાવે, અને હાથીને પાછળ હોય તો હાથણીને પેલા કંઈક મોટો ખાડો ની લોકોએ ખોદેલો હોય, તો હાથણી તો શું એ ખાધો જ જોવે, કારણ કે એને પોતાને બચાવી છે અને એ પોતે ખાડાની બાજુમાંથી નીકળી જાય. પણ હાથી તો શું, એ નીચું મોઢું કરીને ખાલી હાથણીને જ જોતો હોય, એને ખાડો દેખાય નહીં, ખાડામાં પડે પછી જે શિકારી હોય ક્રેનથી એને ઉચકી લે અને એનો ભોગ બને. એટલે કે આવી રીતે બધા જે અલગ અલગ પ્રાણીઓ હોય છે, બધાની અલગ અલગ ઇન્દ્રિયો પાવરફુલ હોય છે, અને એના એ ઇન્દ્રિયના પ્રતાપે એ પોતે ભોગ બને છે ભૌતિક દુનિયાના સુખ અને શોખ માણવા માટે. પણ આપણા મનુષ્યનું શું છે? મનુષ્યની તો આપણે બધી જ ઇન્દ્રિયો પાવરફુલ છે, આપણે કહી શકીએ. એ જ રીતે આપણે કહીએ કે ભાઈ મનુષ્યને શું છે, બધી ચીજોનો આકર્ષણ હોય છે. ટોટલ આપણે 4 ક આપણે કહી શકીએ. પહેલું શું, આપણને કાયાનું, એટલે કે શરીરનું આપણને આકર્ષણ હોય છે. પોતાના શરીરનું પણ આકર્ષણ હોય છે, સામેવાળી વ્યક્તિના પણ શરીરનું આપણને આકર્ષણ હોય છે. એટલે કે કાયાનું આપણને આકર્ષણ હોય. પછી કામ, એટલે કે અલગ અલગ આપણને ઈચ્છાઓ મનમાં જાગે કે આને મેળવી લઉં, આ જગ્યાએ વહી જાઉં, આ લઈ લઉં, એવી રીતે. પછી આપણને શું છે, કંચનનું, એટલે કે પૈસાનું આપણને બહુ મોટું આકર્ષણ હોય છે કે આટલો મોટો પૈસો ભેગો કરી લો, આમ કરી લો, તેમ કરી લો. ચોથો ક શું, તો કે કીર્તિ, એટલે કે ભાઈ આપણને કંઈક સોશિયલ સ્ટેટસ મેળવવાની કીધું હોય, મારું નામ હોવું જોઈએ, મારી આવી રીતે કીર્તિ પ્રાપ્ત હોવી જોઈએ, મેં આટલી સફળતા કરેલી છે તો મને આવી રીતે બધા પૂછવા જોઈએ. એટલે કે કામ, કાયા, કંચન અને કીર્તિ, આ ચારેય દ્વારા છે ને આપણી બધી ઇન્દ્રિયોમાં આકર્ષિત થયેલી હોય છે. કોઈકને જોઈને આકર્ષિત થઈએ છીએ, કોઈકના માટે કંઈક સાંભળીને આકર્ષિત થઈએ છીએ, કોઈક ચીજને આપણે મેળવવા માટે આકર્ષિત થઈએ છીએ, અને આ બધી ચીજોમાં આપણે આકર્ષિત થઈને આપણે આમાં આપણો સુખ અને આપણે આનંદ ભોગવવાનું આપણે વિચારીએ છીએ. પણ આમાં સાચું સુખ અને આનંદ આપણને મળવાનું જ નથી આપણને. એટલા માટે પછી ભગવાન શ્રી કૃષ્ણ 23મા શ્લોકમાં કહે છે કે જો વર્તમાન શરીરનો ત્યાગ કરતા પહેલા કોઈ મનુષ્ય ભૌતિક ઇન્દ્રિયોના આવેગોને સહન કરી શકે, આપણા બધી જે ઇન્દ્રિયોના જે બધા આવેગો છે ને, એને આપણે જો સહન કરી શકીએ, સહન કરવાનો શું, આપણે વશમાં રાખવાની છે, કંટ્રોલમાં રાખવાની છે, તથા વાસના અને ક્રોધના વેગને પણ રોકી શકે, તો તે યોગી છે અને તે આ જગતમાં સુખી હોય છે. તો આપણને સુખી થવાની ફોર્મ્યુલા ભગવાન શ્રી કૃષ્ણ આપણને આ અધ્યાયમાં આપે છે. પહેલા પણ આપણને આગળ જણાવ્યું કે કેવી રીતે આપણે સુખી થઈ શકીએ છીએ. અહીંયા પણ આપણને બતાવે છે કે ભાઈ સુખી થવાની આપણે ફોર્મ્યુલા શું છે, કે આપણા ઇન્દ્રિયોને આપણે સંયમમાં રાખવાની છે અને વાસના અને ક્રોધને પણ આપણે
એના ઉપર કાબુ મેળવવાનો છે. આપણે એના નોકર નથી થવાનું, આપણે એના માલિક બનવાનું છે અને એને આપણી હેઠળ રાખવાના છે. આપણે ઘણી વાર આપણને મન ફાવે ત્યારે ગુસ્સો આવી જાય છે. ક્રોધ ઉપર આપણે કાબુ મેળવવાનો છે, કારણ કે આપણે બીજા અધ્યાયમાં જાણી ગયા હતા ક્રોધ આવે તો કેવું વિનાશ સર્જે છે આપણે. અને આવી રીતે જો બધું કરીએ તો ડેફિનેટલી ભગવાન શ્રી કૃષ્ણ કહે છે યોગી છે અને એ આ જગતમાં સુખી થઈ શકે છે આપણે. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને 29મા શ્લોકમાં અથવા છેલ્લા શ્લોકમાં આપણને શાંતિની બી ફોર્મ્યુલા આપણને આપે છે. જેમ આપણે આગળ જોયું ને, આપણે સુખ અને શાંતિ માટે જ આપણે આખા જીવનમાં કેટલા બધા પ્રયાસો કરીએ છીએ. તો સાચું સુખ અને શાંતિ આપણને ક્યાંથી મળે અને કેવી રીતે મળે એ આપણને ભગવાન શ્રી કૃષ્ણે બતાવ્યું. પેલા સુખ કેવી રીતે મળે એ બતાવ્યું. હવે આ શ્લોકમાં આપણને શાંતિ કેવી રીતે મેળવી શકીએ આપણે એ બતાવે છે. મને સમસ્ત યજ્ઞો તથા તપશ્ચર્યાઓનો પરમ ભોગતા. પહેલો ભોગતા કોણ છે? ભગવાન શ્રી કૃષ્ણ છે. આપણને કોઈ ચીજ ભોગવવાનો અધિકાર જ નથી. બીજી ચીજ શું કે છે? સમસ્ત ગ્રહ તથા દેવોનો પરમેશ્વર. બધા દેવી દેવતાઓ, બધા આખું બ્રહ્માંડ, જેટલા બી ગ્રહો બધા જે છે, બધાના આપણે માલિક એક છે. ભગવાન શ્રી કૃષ્ણ બધાના સ્વામી છે. અને ત્રીજી ચીજ શું? તો કે તેમાં સમસ્ત જીવોનો હિત કરતા અથવા તો શુભેચ્છક મિત્ર જાણી. ભગવાન બધાના શુભેચ્છક છે, બધાના મિત્ર છે, બધાના હિત કરતા છે, બધાનું ભલું કરવા વાળા છે. કારણ કે આપણે જ એમના સંતાન જ છીએ. કોઈ મા બાપ એમના સંતાનનું બુરું ચાહે? કોઈ દી ન ચાહે. તો એવી જ રીતે ભગવાન શ્રી કૃષ્ણ પણ પોતાના સંતાનનું હંમેશા ભલું ચાહે છે. મારી ભાવનામાં ઓતપ્રોત થયેલો મનુષ્ય સંસારના દુઃખોમાંથી શાંતિ પામે છે. એટલે કે આ જો 3 ચીજ આપણે સરસ રીતે સમજી લઈએ ભગવાનના બારામાં, તો ડેફિનેટલી આપણને બધા દુઃખોમાંથી શાંતિ મળે છે આપણને. હવે આ 3 ચીજમાં શું છે? આપણે પહેલી ચીજ લઈએ કે ભગવાન ઘણી વાર આપણને એક્સેપ્ટ કરવી બહુ ડિફિકલ્ટ લાગે કે કેવી રીતે ભગવાન બધી ચીજ ના ભોગતા. ચાલો બીજી ચીજ તો આપણે માની લીધી કે બધું ચીજ ભગવાનમાંથી જ ઉદ્ભવે છે અને ભગવાન જ એમના માલિક છે, ભગવાન જ સ્વામી છે. ત્રીજી ચીજ આપણે માની લીધી કે ચાલો ભગવાન જ બધાના શુભેચ્છક છે, હિતકર્તા છે, કલ્યાણકારી છે, કારણ કે આપણે એમના સંતાન છીએ. પણ પહેલી ચીજ કેવી રીતે માનવી? કે ભગવાન જ પહેલા ભોગતા છે. આ માનવામાં આવે છે બધાને? કોઈ મને કહી શકે એના સંદર્ભમાં કોઈ એવું એક્ઝામ્પલ કે કઈ? કેવી રીતે આપણે ભોગતા નથી ને કેવી રીતે સૌથી પહેલા ભોગતા ભગવાન જ છે? હરે કૃષ્ણ. આ બધી જ વસ્તુ ભગવાનની છે. આ જમીન બધું, કોઈ પણ વસ્તુ પેલા મનુષ્યનું સર્જન નહોતું થયું તે પેલા ભગવાનનું બધું હતું. હજી પણ એનું તેનું જ છે. બરાબર. એટલે કે ભગવાન સ્વામી થયા, ચાલો એના હિસાબે. પણ ભોગતા ભગવાન છે શું કામે? ત્રણેય ગુણો આપણે જે કોઈ કર્મ કરવા એટેક થઈએ છીએ ત્રિગુણી માયાના કારણે થઈએ છીએ અને એના કંટ્રોલર ભગવાન છે. ઓકે, તો એમાં ભોગતા એટલે કે ભગવાન તો ત્રિગુણીમાં એના કંટ્રોલર છે, તેમાં ભોગતા તો ન આવ્યો ક્યાંય. ચાલો બીજો કોઈ જવાબ? ઓકે, ચાલો આ સમજવા માટે આપણે નાનકડી સ્ટોરી લઈએ. આપણે એ માની લો એક માણસ છે ને માર્કેટમાંથી કોઈક બીજ લઈ આવે છે, કારણ કે એની પાસે જમીન ને બધું હતું, તો એ બીજ લઈ આવીને છે ને એમાં વાવે છે. અને એ વાવે છે, માની લો આંબાના બીજ લઈ આવ્યો છે. હવે એ આંબાના બીજ એમાં વાવે છે, બહુ સાર સંભાળ લે છે, એની ખેતી કરે છે, બધું કરે છે, ડેઈલી પાણી નાખે છે એમાં. પછી બહુ વધારે જયારે આસ્તે આસ્તે એમાંથી છોડ થાય છે, ત્યારે મોટું વાવાઝોડું કે કંઈક આવે છે તો એનાથી એનું રક્ષણ કરે છે. ત્યારે બહુ વધારે વરસાદ આવી જાય છે તો બાજુમાંથી બીજી કોઈ નહેર બનાવે છે કે જેથી કરીને બહુ વધારે વરસાદથી પાણી ત્યાં જમા ન થાય અને છોડને નુકસાન ન પહોંચે. અને જીવજંતુઓથી પણ એનું રક્ષણ કરે છે, પેસ્ટિસાઇડ, ઇન્સેક્ટિસાઇડ બધું નાખે છે. અને એવી રીતે આપણે જાણીએ છીએ કે ભાઈ આંબોને મોટો થતા વર્ષોના વર્ષો લાગે. એટલે કે આવી રીતે ઘણા વર્ષો સુધી છે ને બધી મહેનત કરે છે. અને પછી શું છે? હવે એમાંથી છોડમાંથી વૃક્ષ થયું. હવે વૃક્ષમાંથી હવે હજી ઓર મહેનત કરે છે. હવે વૃક્ષમાંથી હવે ફળ આવે છે. તો ફળ બી શું છે? પાકા ફળ તો તરત આવે નહીં. પેલા માની લો કાચી કેરી આવે છે તો એ રાહ જોવે છે કે ફળ પાકી જાય. એ ફળ પાકી જાય છે આસ્તે આસ્તે. હવે ફળ સરસ મજાનું પાકી ગયું આપણે, અને એમાંથી પછી હવે ફળ તોડે છે. અને એ ફળને પોતે ભોગવવા જાય છે કે ચાલો હવે મારી આટલા વર્ષની મહેનત જે છે એ હવે પૂરેપૂરી પરિપક્વ થઈ ગઈ છે, મને પાકું ફળ મળ્યું છે, સરસ મજાની પાકી કેરી છે, ચાલો હવે હું એને ગ્રહણ કરું અથવા ભોગવું. હવે એ જેવું ફળ તોડીને ભોગવવા જાય છે ત્યાં ભગવાન શ્રી કૃષ્ણ આવે છે. એ કે છે કે ભાઈ આ ફળનો પેલો ભોગતા તો હું છું, આ ફળ ઉપર પેલો અધિકાર મારો છે. ઓલો કે છે કે ભાઈ કેવી રીતે તમે પેલા ભોગતા હો? મેં કેટલી મહેનત કરી એમાં. પછી પોતે જેટલી મહેનત કરીને બધી ગણાવે છે. જમીનને ખેડી, બીજને વાવ્યું, એને પાણી નાખ્યું, એની સાર સંભાળ લીધી, વાવાઝોડાથી બચાવ્યો, વરસાદથી બચાવ્યો, જંતુનાશકથી બધાથી બચાવ્યો, બધું કે છે.
ભગવાન શ્રી કૃષ્ણ બધું સાંભળીને કે છે બરાબર, તારી વાત બરોબર છે. હવે તું મને કે ઈ બીજમાંથી એને છોડમાંથી ઝાડ બન્યો, એને જે પ્રકાશ જોતો હતો એ સૂર્યનો પ્રકાશ ક્યાંથી આવ્યો? એને જે તાપમાન જોતું હતું, ગરમી અને ઠંડી જે જોતી હતી, એ સિઝન ચેન્જ કેવી રીતે થઈ? એને જે માત્રામાં વરસાદ જોતો હતો, પાણી જોતું હતું, એ ક્યાંથી આવ્યો? એને જે આબોહવા જોતી હતી, જે પવન જોતો હતો, જે ઋતુ જોતી હતી, એને એ ક્યાંથી આવ્યું? અને ચાલ માની લીધું કે આ બધું ઠીક છે, તું જે બીજ લાવ્યો તે જે જમીનમાં બીજ વાવ્યું, એ જમીન ક્યાંથી આવી? પછી કે છે કે ચાલ તું જે બીજ વાવ્યું ને, હવે બીજ ક્યાંથી આવ્યો? તો આ બધા સાંભળીને કે છે કે ભાઈ આમાં તો સૂર્યમાં પ્રકાશમાં મારું કોઈ છે નહીં ભાગ, પવન માટે મારું કોઈ મેં કઈ કર્યું નથી, વરસાદ માટે મેં કઈ કર્યું નથી, પછી જમીન બી તો ખાલી મારા નામના દસ્તાવેજ છે, પણ હું પણ તો એનો માલિક છું નહીં કઈ. આપણે મારી સાથે તો કઈ લઈ નથી જવાનું કઈ જમીન. પછી જે બીજ આવ્યું તો દુકાનમાંથી લાવ્યું હોય, દુકાનદારે બી તો બીજ બનાવ્યું નથી. તો પછી હવે એને ખ્યાલ આવે છે કે ભાઈ મેં જે મહેનત કરી તો પોઈન્ટ એટલામાં છે, બાકી આ બધું જે છે એ બધું ભગવાન થકી જ છે. કારણ કે બીજ બી ભગવાને બનાવ્યું છે, આબોહવા બી એમણે આપ્યું, સૂરજનો તડકો બી એણે આપ્યો, જમીન પણ ભગવાનની છે બધું. એટલે એ કઈ જમીન બી તો બનાવવાનું તો ગયું. તો આવી રીતે આપણે જોઈ શકીએ છીએ કે બધી ચીજોના ભગવાન માલિક છે, બરોબર, પણ એ માલિક હોવાના કારણે જે ફળ પ્રાપ્ત થાય છે ને, સૌથી પહેલો અધિકાર કોનો? માલિકનો જ હોય ને, બીજા કોનો હોય? એના નોકરનો હોય આપણે અધિકાર? તો આપણે તો એમના દાસ છીએ, આપણે તો એના નોકર છીએ. આપણે તો આપણો કેવી રીતે એના ઉપર અધિકાર હોય? માની લો એક આપણે દુકાનનું એક્ઝામ્પલ લઈએ, એક નોકર ત્યાં કામ કરે છે અને માલિક છે. હવે દુકાનનો જે બિઝનેસ ને બધું જે પ્રોફિટ જનરેટ થાય, પ્રોફિટ ઉપર પહેલો હકદાર કોણ? એ દુકાનનો માલિક જ ને. ભલે આખો દિવસ ઓલા મહેનત કરી હોય નોકર તરીકે, માલિક ઘરે જ બેઠો હોય અને બધું એના માણસના ભરોસે સોંપી દીધું હોય, તો એ માણસ કહી શકે કે ના ભાઈ આ પ્રોફિટ મારો આવે? બસ તો એવી જ રીતે આપણે કોઈ ચીજના ભોગતા છે જ નહીં, કારણ કે પેલો જ આપણે સ્વામી જ નથી, તો આપણે ભોગવવાનો અધિકાર શું? આપણે કોઈ પ્રોફિટના અધિકારી નથી. આપણે ખાલી આપણી સેલેરી રૂપે આપણે ખાલી એને લેવાનું છે. જે કાંઈ પણ ફળ મળે એ માલિકને સમર્પિત કરી દેવાનું. માલિક આપણને એમાંથી જે પગાર આપે એ પગારને આપણે ભોગવવાનો, બસ. એટલે કે પેલા ભોગતા જે છે એ ભગવાન શ્રી કૃષ્ણ છે, બીજું ચીજ બધાના માલિક ઈ જ છે, આપણે તો જ ભોગતા છે આપણે. અને ત્રીજું ચીજ ભગવાન બધાના શુભેચ્છક છે. એ માલિક જેમ એના નોકરનું કેમ ખ્યાલ રાખતો હોય, એની બધી જરૂરિયાત પૂરી પાડતો હોય ને, એવી જ રીતે ભગવાન આપણી બધી જરૂરિયાત પૂરી પાડવાના જ છે. જો આ ત્રણ ચીજ આપણે સમજી લઈએ ને, તો જ આપણે આ સંસારના દુઃખોમાંથી શાંતિ પામી શકીએ છીએ. એટલે કે આ અધ્યાયમાં કેટલું સરસ ભગવાને આપણને બતાવ્યું કે જો સાચું સુખ અને સાચી શાંતિ જો જોતી હોય તો આવી જ રીતે આપણે પ્રાપ્ત કરી શકીએ. તો આ રીતે આપણો અહીંયા 5મો અધ્યાય કમ્પ્લીટ થાય છે. વાંચા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યૈવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. શ્રીલા પ્રભુપાદ કી જય. શ્રી રાધા ગોવિંદ પ્રણામ. તો આના સંદર્ભમાં જો કોઈનો કોઈ પ્રશ્ન હોય તો લઈ શકીએ છીએ આપણે. હરે કૃષ્ણ. જય શીતલ માતાજી, કોઈ પ્રશ્ન? કૃતિ માતાજી, પૂનમ માતાજી, નિશાંત પ્રભુજી. જી ગુરુજી, એક પ્રશ્ન છે. તમે સમજાવ્યું પણ મને હજી એમ સમજાણું નહીં કે ભગવાન છે એ ભોગતા કઈ રીતે છે. મતલબ સોરી, તમે ટ્રાય કરી પણ મને નથી હજી ક્લિયર નથી થતું. ઓકે, કઈ વાંધો નહીં, આપણે ફરીથી લઈએ. કદાચ હોઈ શકે તમે ચૂકી ગયા હશો. આપણે સૌ પ્રથમ શું જાણ્યું કે પેલા તો ભગવાન બધી ચીજના